श्रीवासदे घोर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण एवरीवन। हरे कृष्ण माताजी। हरे कृष्ण। મારા બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન મંતુર માં પૂર્ણાવતીથી। આજે આપણું જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યું છે અને આજે બેચ આપણી ચાલી રહી છે 35 અને લેવલ 1 આપણે જોઈ રહ્યા છીએ। લેવલ 1 માં અધ્યાય 4 ની ચર્ચા આજે કરવા જઈ રહ્યા છીએ। તો સૌપ્રથમ આપણે શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણમાં વંદન કરીએ। ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજી, श्रीला प्रभुपाद जी, परम पूज्य जयप्रकाश स्वामी महाराज, परम पूज्य नामाष्टदास प्रभु जी चरण में वंदन करीने आज आ सेशन ની આપણે મંગલાચરણથી શરૂઆત કરીએ। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगरगुणान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगरललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी नरमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय, श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद्भागवतम भगवत गीता चैतन्य चरितामृत की जय। सद्गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा। तो शुरुआत करिए આપણે આજના અધ્યાયની। અધ્યાય 4 જ્યાં ભગવાન આપવા જઈ રહ્યા છે દિવ્ય જ્ઞાન। તો દિવ્ય જ્ઞાનને આપણે શરૂઆત કરીએ એના પહેલા તમારા માટે એક પ્રશ્ન છે કે આ જે ભગવદ ગીતા છે, જે ભગવદ ગીતાનું જ્ઞાન આપણે લઈ રહ્યા છે, તો એ ક્યારથી છે પૃથ્વી ઉપર? આ જે જ્ઞાન છે ભગવદ ગીતાનું, તમે બધા ચેટ બોક્સમાં ટાઈપ કરજો, આપણે આગળ વધીશું। તો અધ્યાય 4 ની ઝાંખી તમારી સમક્ષ છે, જે 6 ભાગોમાં વિભક્ત છે। ગુણાતીત જ્ઞાનનો જે વંશ પરંપરા છે, જ્ઞાન જે છે પરંપરાથી આવે એનું ખૂબ મહત્વ છે। આજના અધ્યાયમાં ભગવાન આપણને જણાવવાના છે। ભગવાનના દેખાવનો જે દૈવી સ્વભાવ છે એના વિશે જણાવવાના છે। પછી કૃષ્ણ છે એ બધા માર્ગોના સર્જક અને પરાકાષ્ઠા છે। જ્ઞાનના મંચ પર કર્મને સમજવું, યજ્ઞ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવું અને યજ્ઞ પ્રાપ્ત કરવાની પદ્ધતિ, પરિણામો અને મહિમા। તો શરૂઆત કરીશું આજના અધ્યાયની। ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ તમારી માટે પ્રશ્ન છે કે ઘણી બધી ભગવદ ગીતા માર્કેટમાં અવેલેબલ છે ને, અલગ અલગ પ્રકાશનની। તો આપણે આપણો આ જે કોર્સ છે એ તો યથારૂપ ઉપર
આધારિત છે. તો તમારા માટે પ્રશ્ન છે કે શું કામ અહીંયા ક્લાસમાં પણ તમને રેકમેન્ડ કરવામાં આવે છે કે ભગવદ ગીતા યથારૂપ જ વાંચવી જોઈએ. અને તમારામાંથી ઘણા બધાને અનુભવ પણ હશે કે બીજી ભગવદ ગીતા વાંચેલી હોય અને જો યથારૂપ વાંચેલી હોય તો તમે ડિફરન્શિએટ કરી શકશો. તો પ્રશ્ન છે કે શું કામ આ જ ભગવદ ગીતા ફોલો કરવી જોઈએ? અનમ્યુટ કરીને તમે એનો જવાબ આપી શકો છો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ બાપુજી. માતાજી, જે આ ગીતામાં પ્રભુપાદે જે લખ્યું છે એ પરંપરા છે. એમનું શ્રી કૃષ્ણ બોલે છે એ જ પ્રમાણે એ રીતે જ બતાવેલું છે. ઓકે, હજી કોઈને કઈ એડ કરવું છે? ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આપવામાં આવે છે. ઓકે, તો આ જે ભગવદ ગીતા છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આપણને માતાજી જણાવ્યું અને જે બાપુજી જણાવ્યું છે, પરંપરામાંથી જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે કે આપણે બધા આપણો આટલો બહુમૂલ્ય સમય જે છે અહીંયા ઇન્વેસ્ટ કરવા જઈ રહ્યા છે. કોઈ પણ વસ્તુ હોય, માનો કે કોઈ પણ સાધારણ વસ્તુ હોય, એ પણ જયારે આપણે ખરીદવા જતા હોઈએ છીએ ત્યારે આપણે ખાતરી કરતા હોઈએ છીએ કે નહીં કે બ્રાન્ડેડ છે કે નહીં, એની ખાતરી કરીએ ને. કોઈ પણ આપણા બાળકો છે, માનો કે પેન લેવા જઈ રહ્યા છે તો આપણે કહેતા હોઈએ છીએ ને કે બ્રાન્ડેડ પેન છે, એ જ આપો તમે. એવી રીતે આ જે જ્ઞાન છે, આપણે આપણો સૌથી બહુમૂલ્ય આપણી પાસે જે છે, બધા પાસે શું છે? સમય. સમય જે છે એ ખૂબ પ્રેશિયસ છે. એક વખત જો સમય આપણો વીતી ગયો તો આપણે કેટલા પણ રૂપિયા ખર્ચીને એ સમયને પાછો લાવી શકતા નથી. તો આટલું પ્રેશિયસ સમય જયારે આપણે અહીંયા ઇન્વેસ્ટ કરી રહ્યા છીએ તો ખૂબ જરૂરી છે ને ક્યાંથી આ જે જ્ઞાન છે એ આવી રહ્યું છે એ તપાસવું જોઈએ. આપણે પરંપરાથી આ જ્ઞાન હોવાનું ખૂબ જ મહત્વ છે. તો અધ્યાય 4 અને શ્લોક નંબર 1, ભગવદ ગીતાનો જે ઇતિહાસ છે એ આપણને અહીંયા ભગવાનજી જણાવવા જઈ રહ્યા છે. તો ચેટ બોક્સમાં મને હજી સુધી એક પણ આન્સર મળ્યો નથી. બધાને વિનંતી કરીશ ફરીથી કે તમે ટાઈપ કરો કે આ ભગવદ ગીતાનું જે જ્ઞાન છે એ ક્યારથી આપણી પાસે અવેલેબલ છે, આ પૃથ્વી ઉપર ક્યારથી અવેલેબલ છે. તો શ્રી ભગવાન ઉવાચ इमं विवर्तते योगं प्रोक्तवानहमव्ययं विवस्वान् मनभिप्राह मनोरिक्ष्वा कवे ब्रवीत. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો અને વિવસ્વાને તે માનવોના પિતા મનુને આપ્યો હતો. અને બાદમાં એની પાછળ મનુએ તે ઉપદેશ છે એ ઇક્ષ્વાકુને આપ્યો હતો. હવે કોઈને એમ લાગી શકે કે આપણે બધા તો ભગવદ ગીતાનું જ્ઞાન લેવા અહીંયા બેઠા છીએ અને આ શું કામ આજે વંશાવલી છે એ આપણે જોઈ રહ્યા છે કે કોને જ્ઞાન આપ્યો, પછી એનાથી કેવી રીતે ટ્રાન્સફર થયો ફર્ધર આ જે જ્ઞાન છે. શું કામ? કારણ કે ખૂબ મહત્વ છે. આજે પરંપરાથી જ્ઞાન આવે છે એનું ખૂબ મહત્વ છે. એટલા માટે ભગવાન છે અહીંયા આપણને જણાવી રહ્યા છે કે આ જે ભગવદ ગીતાનું જ્ઞાન છે. યસ હિમા માતાજી. નહીં સોરી માતાજી, ભૂલથી થઈ ગઈ. ઓકે, હા, હરે કૃષ્ણ. તો ભગવાન જણાવી રહ્યા છે કે સૌ પ્રથમ આ જે જ્ઞાન છે, આ જે ભગવદ ગીતાનું જ્ઞાન, જે દિવ્ય જ્ઞાન છે, તો ભગવાન કહે છે કે એ તમે સૌ પ્રથમ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો હતો. પછી સૂર્યદેવ વિવસ્વાને કોને આપ્યું? તો જે માનવોના, આપણે બધા મનુષ્યો છીએ તો આપણા બધાના જે પિતા છે મનુ, તો મનુને આપ્યો હતો. અને પછી મનુએ જે છે એ ઇક્ષ્વાકુને. ઇક્ષ્વાકુ કોણ છે એ જણાવો. ભગવાન રામજીને એમના વંશાવલીમાં જે ઈક્ષ્વાકુ રાજા થઈ ગયા ને એ છે. યસ બાપુજી. તો ભગવાન શ્રી રામ છે તો એમના પૂર્વજ હતા આ જે ઇક્ષ્વાકુ છે, એમના જ વંશમાં ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મ થયો હતો. તો એ પરંપરામાંથી જ્ઞાન આવી જ રીતે ફર્ધર ટ્રાન્સફર થયું છે. તો એટલા માટે ભગવાન કહી રહ્યા છે, જેનાથી આપણને પણ ખબર પડે છે કે જે જ્ઞાન આપણે લેવા જઈ રહ્યા છીએ એ પરંપરામાં હોવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે પણ ક્યારે જતા હોઈએ છીએ કે કોઈ કથા સાંભળવા ભાગવતમની, તો શ્રીમદ ભગવદ ગીતાનું આપણને કોઈ જ્ઞાન આપે કે 10 વર્ષથી હું ભગવદ ગીતાનો અધ્યયન કરી રહ્યો છું, હવે મને આખી ભગવદ ગીતા છે એ સમજાઈ ગઈ છે.
તો આપણને કોઈ કે આટલા વર્ષોથી મારું અધ્યયન છે તો હું તમને શીખડાવી દઉં, મારી પાસે આવો ને હું તમને શીખડાવી દઉં કે ભગવદ્ ગીતામાં શું છે. તો આપણે એ જોવાનું કે આ જે જ્ઞાન છે એને પૂછવાનું આપણે કે તમે કઈ પરંપરાથી આ જ્ઞાન લીધેલું છે. કારણ કે આપણે જોઈશું કે 4 જે સંપ્રદાય છે ને એ જ ઓથેન્ટિક સંપ્રદાય છે, જે શાસ્ત્રોમાં જેનું વર્ણન છે અને ભગવાન દ્વારા ડાયરેક્ટલી જે આપેલી પરંપરા છે, જે યુનિવર્સિટી આપણે કહી શકાય કે જ્ઞાન જે છે આવી જ રીતે પરંપરામાંથી આવે એનું ખૂબ મહત્વ છે. આગળના શ્લોકમાં ભગવાન જણાવી રહ્યા છે, એવમ પરંપરા પ્રાપ્તિમ ઇમમ રાજર્ષયો વિદુઃ સકાલે નિહમહતા યોગે નષ્ટ પરંતપ. એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું, પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. પરંપરાથી જ્ઞાન આવી રહ્યું હતું, બધા એકબીજાને આ જ્ઞાન ટ્રાન્સફર કરી રહ્યા હતા, પરંતુ ભગવાન કહે છે કે કાલાંતરે લુપ્ત થઈ ગઈ. લુપ્ત થઈ જાય ને, કારણ કે આપણે પણ જો આપણે પણ આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે આપણી પાસે પ્રભુપાદજી છે, બધા આચાર્ય ગણો છે, બધા એટલી મહેનત કરીને આપણે જયારે આ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ આપી છે આપણી પાસે છે, તો કેટલા જણા છે આપણામાંથી કે જે રેગ્યુલર છે ભગવદ્ ગીતાનું પઠન કરતા હોય, અથવા તો આપણા બાળકો છે તો આપણે બાળકોને ભગવદ્ ગીતા શીખડાવતા હોઈએ છીએ રેગ્યુલર બેઝ ઉપર. કેટલા આપણામાંથી આટલા આવા જણો આપણને મળે? નથી મળતા ને. આપણે જ આપણા બાળકોને આ જે જ્ઞાન છે એ આપતા નથી, તો પછી પરંપરા તો લુપ્ત જ થઈ જાય. તો એવી જ રીતે ભગવાન કહે છે કે કાલાંતરે આ પરંપરા લુપ્ત થઈ ગઈ છે, તો એને ફરીથી રીએસ્ટેબ્લિશ કરવા માટે ભગવાન છે હવે અર્જુનજીના માધ્યમથી આ ભગવદ્ ગીતાનું દિવ્ય જ્ઞાન છે એ આપી રહ્યા છે. તો તમે સાચા ગુરુને કેવી રીતે ઓળખશો? ઘણા બધા ફોલોઅર છે તો આપણે પણ એમને ગુરુ બનાવી લેવાનું. ગુરુમાં કયા કયા છે કે ક્વોલિટીઝ હોવા જોઈએ? કેવી રીતે ઓળખવાનું કે આ સાચા ગુરુ છે? હરે કૃષ્ણ, તમારા માટે પ્રશ્ન છે આ. જો હમણાં આપણને ભગવાને જણાવ્યું છે કે ગુરુ શિષ્ય પરંપરાનું ખૂબ જ મહત્વ છે, તો પછી હવે ગુરુ શિષ્ય પરંપરાથી જ આ જ્ઞાન લેવું જોઈએ. તો જોવું તો પડશે ને, આપણે ગુરુ પરંપરામાંથી જ્ઞાન લેવું છે તો ગુરુને તો બનાવવા પડશે. તો કેવી રીતે ઓળખવાનું કે આ સાચા ગુરુ છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. જે કૃષ્ણ પ્રત્યેનું આપણને જ્ઞાન યસ આપે તે નયના સાચા માતાજી. ગુરુ છે. જે હાજી, કૃષ્ણ તમારો પ્રત્યે અવાજ મને સંભળાય નહીં. જે કૃષ્ણ પ્રત્યે આપણને જ્ઞાન આપે તે સાચા ગુરુ છે. યસ માતાજી. હાજી, હરે બીજા કૃષ્ણ. બધાને હરે કૃષ્ણ. થેન્ક યુ. ભગવાનના શરણે લઈ જાય એ જ સાચા ગુરુ છે. હા, યસ. હીર માતાજી, તમે જણાવો. હરે કૃષ્ણ માતાજી. જે ગુરુ પરંપરામાં હોય એ ગુરુ હોવા જોઈએ, અને જે આપણાને કૃષ્ણ ભાવનામૃત તરફ લઈ જાય એ ગુરુ સાચા હોવા જોઈએ. યસ, એક્ઝેક્ટલી. તમારા બધાના જે આન્સર છે એ સાચા છે. હું 2 મિનિટ બાદ જોઈન કરું છું. ત્યાં સુધી હીર માતાજી તમે કીર્તન લઈ શકશો? હા માતાજી. જી પ્લીઝ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ
હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે જય હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ હીર માતાજી. તો સાચા ગુરુની વાત આપણે કરી રહ્યા હતા કે તમે બધાએ જેમ કીધું છે કે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે ગુરુ શિષ્ય પરંપરાથી. નહીં તો ઘણા લોકો છે કે હું બધાનો ગુરુ અને તમારા ગુરુ કોણ પૂછે તો મારા કોઈ ગુરુ નહીં. તો એવું હોવું જોઈએ નહીં. ગુરુ શિષ્ય પરંપરાથી આ જે જ્ઞાન છે એ આવતું હોવું જોઈએ. જ્યાંથી આપણે જ્ઞાન લઈ રહ્યા છીએ તો જરૂરથી તપાસવાનું આપણે કે આ જે જ્ઞાન છે એ પરંપરામાં આવી રહ્યું છે કે નહીં. શું કામ? તો કારણ કે પદ્મ પુરાણ છે તો પદ્મ પુરાણનો એક શ્લોક આપણી સમક્ષ છે. તો જ્યાં આપણને જાણવા મળે છે કે 4 ઓથેન્ટિક સંપ્રદાય જે આપણે હમણાં વાત કરી રહ્યા હતા, કૃષ્ણથી ડાયરેક્ટલી જે જ્ઞાન છે, 4 જણને જયારે કૃષ્ણથી ડાયરેક્ટલી જ્ઞાન મળે છે અને એમની નીચે જે આખી શૃંખલા ગુરુ શિષ્ય પરંપરાની શરૂ થાય છે. તો આ 4 યુનિવર્સિટીઝ જે છે જ્ઞાન લેવા માટે, કયું જ્ઞાન? આધ્યાત્મિક જ્ઞાન. તો આ જ ઓથેન્ટિક ગણાય છે. એના સિવાય ક્યાંથી પણ જ્ઞાન આવતું હોય તો એ લેવાનું નહીં. પદ્મ પુરાણમાં શું કહે છે? કોઈ પણ મંત્ર જે શિષ્ય અનુક્રમમાં આવતો નથી, એટલે કે ગુરુ શિષ્ય પરંપરામાં આવતો નથી, તે ફળહીન માનવામાં આવે છે. તેથી 4 દૈવી વ્યક્તિઓ કલીના યુગમાં શિષ્યની શાળાઓમાં દેખાશે. આ 4 વૈષ્ણવ સંપ્રદાયના સ્થાપક કોણ કોણ છે? તો સૌપ્રથમ છે, અહીંયા આપણે જોઈ રહ્યા છીએ જો પિક્ચર છે, કૃષ્ણજી જયારે બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન આપે છે, બ્રહ્માજીના હૃદયમાં જયારે જ્ઞાન પ્રકટ થાય છે કૃષ્ણની કૃપાથી, પછી એમની નીચે આખી શૃંખલા જયારે આવે છે કે નારદજીને આપે, પછી બ્રહ્માજી જ્ઞાન છે અને આખી શૃંખલા આવે ને પછી આચાર્ય એ પરંપરામાં કયા આવ્યા? તો માધવાચાર્ય. માધવાચાર્ય જયારે આવે છે તો આ આખો જે સંપ્રદાય છે જે આપણે ઇસ્કોન જેને કહેતા હોઈએ છીએ, તો આ આપણો જે સંપ્રદાય છે ને આ બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. આપણે વાત કરી હતી ને ડે 1 માં જ કે આપણા સંપ્રદાયનું જે ઓરિજિનલ નામ છે એ છે બ્રહ્મ મધ્વ. શું કામ? તો બ્રહ્માજીને જ્ઞાન આપ્યું અને પછી નીચે પરંપરામાં આચાર્ય આવ્યા મધ્વાચાર્ય, અને ગૌડીય એટલે કે ગૌડ જે દેશ છે એટલે કે પશ્ચિમ બંગાળની સાઈડ ત્યાંથી શરૂઆત થઈ છે એટલા માટે ગૌડીય. તો આ સંપ્રદાયનો આપણો રિયલ નેમ છે, સાચો આ નામ છે, પરંતુ બધાને ઇઝીલી અન્ડરસ્ટેન્ડ થાય એટલા માટે પ્રભુપાદજીએ થોડુંક ઇઝી પડે એટલા માટે ઇસ્કોન. ઇસ્કોન એટલે બીજું કઈ જ નથી, ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ, અથવા તો ગુજરાતીમાં આપણે કહીએ તો કૃષ્ણ ભાવનામૃત સંઘ. તો જ્યાં આપણને શીખવાડવામાં આવે છે કે જે ભગવદ્ ગીતા જે છે એમાં ભગવાન પોતે શું ઈચ્છે છે કે આપણે કેવી રીતના વર્તન કરવું છે, જે ભગવાનનું જ્ઞાન છે એના બેઝ ઉપર રિયલ લાઈફમાં ઉતારીને એ જ્ઞાનને કેવી રીતે આપણે જીવીએ એ આપણને આ બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાયમાં શીખવાડવામાં આવે છે. બેક ટુ ગોડહેડ, કેવી રીતે આપણે ફરીથી આપણો જે સાચો એડ્રેસ છે ભગવાનનું ધામ ત્યાં સુધી આપણે કેવી રીતે પહોંચી શકીએ, આ જ્ઞાન આપણને અહીંયા જોવા મળે છે. પછી બીજો સંપ્રદાય આવે છે તો શ્રી સંપ્રદાય જેને કહેવામાં આવે છે, અથવા તો લક્ષ્મીજીને જયારે હૃદયમાં જ્ઞાન આપ્યું તો એમની નીચે પછી આચાર્ય આવ્યા રામાનુજાચાર્ય, અને આ શ્રી સંપ્રદાય તરીકે ઓળખવામાં આવે છે. વૈષ્ણવોના આ 4 સંપ્રદાય જે છે એ મુખ્ય સંપ્રદાય છે. એ જ શૃંખલામાં જો આપણે જ્ઞાન લેતા હોઈએ તો જે ઓથેન્ટિક ગણાય છે. પછી શિવજીને જયારે જ્ઞાન આપ્યું અને શિવજીના નીચે જયારે આચાર્ય આવે છે કે વિષ્ણુ સ્વામી, તો વિષ્ણુ સ્વામી આચાર્ય જયારે આવે છે તો પછી એને રુદ્ર સંપ્રદાય તરીકે પણ ઓળખવામાં આવે છે, અથવા તો ફરીથી ફર્ધર નીચે જે છે ગુરુ શિષ્ય પરંપરામાં આવ્યા વલ્લભાચાર્ય. તો પછી એક સંપ્રદાય આવે છે, કયો સંપ્રદાય છે એ ખ્યાલ છે કોઈને? હવેલી. પુષ્ટિ માર્ગીય સંપ્રદાય. હવેલી પુષ્ટિ. સંપ્રદાય તરીકે ઓળખવામાં આવે છે. તો એ પણ એક ઓથેન્ટિક સંપ્રદાય છે. અને આખો જે સંપ્રદાય ચાલે છે ત્યાં વાત્સલ્ય ભાવમાં ત્યાં કૃષ્ણ સાથે સંબંધ પ્રસ્થાપિત કરવામાં આવે છે કે બધા જે છે લાલાને નાનકડા બાળકની જેમ એની સંભાળ રાખે અને પછી રમકડાથી રમાડે, લાલાને જમાડે. તો આવી રીતના આ એક સંપ્રદાય છે. તો રુદ્ર સંપ્રદાય અથવા તો હવેલી માર્ગ જે સંપ્રદાય છે એ પણ ઓથેન્ટિક ગણાય છે. પછી ચોથા નંબર ઉપર આવે છે 4 કુમારો. ચતુષ્કુમારોના હૃદયમાં જયારે જ્ઞાન આપ્યું તો પછી એમની નીચે આવ્યા નિમ્બાર્કાચાર્ય. તો એને કુમાર સંપ્રદાય કહેવામાં આવે અથવા તો નિમ્બાર્ક સંપ્રદાય તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ 4 છે
એ ઓથેન્ટિક સંપ્રદાય છે. તો જરૂરથી તપાસવું જોઈએ જ્યારે પણ જ્ઞાન લઈએ છીએ. તો આ 4 વૈષ્ણવ સંપ્રદાયના સંસ્થાપક લક્ષ્મી અથવા શ્રી બ્રહ્મા, રુદ્ર અને સનક ઋષિ છે. અને કલિયુગના આચાર્યો જેઓ તેમની રેખાઓનું પાલન કરે છે તેઓ ઓરિસ્સાના પવિત્ર શહેર પુરુષોત્તમમાં દેખાશે. પદ્મ પુરાણમાં ઉલ્લેખ આવે છે, પણ જોવા મળે છે. તો આપણે જો આપણા બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાયની વાત કરી રહ્યા હતા, જે આપણે ઇસ્કોન કહી રહ્યા છે. તો 32મા નંબર ઉપર આવે છે આપણા શ્રીલા પ્રભુપાદજી. તો આપણને ખબર છે પરંપરામાંથી આ જ્ઞાન આપણે લઈ રહ્યા છીએ, તો આપણને ખબર છે કે આપણા જે ગુરુ છે, ગુરુના ગુરુ કોણ છે, એમના ગુરુ કોણ છે? શ્રીલા પ્રભુપાદજી આપણને આ જ્ઞાન આપે છે. તો એમના ગુરુ કોણ છે? તો ભક્તિસિદ્ધાંત સરસ્વતી મહારાજ. એમના ગુરુ કોણ છે? ગૌરકિશોરદાસ બાબાજી મહારાજ. એમના ગુરુ તો ભક્તિ વિનોદ ઠાકોરજી મહારાજ. એમના ગુરુ જગન્નાથદાસ બાબાજી મહારાજ. ને આવી જ રીતે આખી આ જે પરંપરા ચાલે છે, તો છેક આપણને અહીંયા જોવા મળે છે કે બધા આપણા ષડગોસ્વામીઓ પણ આવે છે. એમાં માધવાચાર્ય છે, નારદજી છે અને બ્રહ્માજી. ને બ્રહ્માજી ડાયરેક્ટલી કનેક્ટેડ છે શ્રી કૃષ્ણથી. તો આ જે કડી છે ને આખી, તો એ જે શૃંખલાની એ કનેક્ટેડ હોવી જોઈએ. ક્યાં સુધી? તો કૃષ્ણ સુધી. તો એને આપણે કહેવાય કે આ ઓથેન્ટિક સંપ્રદાય છે. તો ષડગોસ્વામીઓ આપણી સમક્ષ છે. તો આપણે વાત કરી હતી ને કે ષડગોસ્વામીઓ ચૈતન્ય મહાપ્રભુ એમને પ્રેરણા આપે છે. તો જેના કારણે અત્યારે વૃંદાવનની જે કંઈ પણ લીલા સ્થળીઓ ઉજાગર થઈ છે, એમની આપણા ઉપર કૃપા છે, જેના કારણે ઉજાગર થઈ છે. કારણ કે કાલાંતરે ઘણા બધા હુમલાઓ થયા હતા. આપણે વાત કરી હતી ને કે મુગલો છે અને ઘણા બધા હુમલાઓ જયારે કર્યા, તો આખું જે વૃંદાવન છે ને લીલા સ્થળીઓ છે એ લુપ્ત થઈ ગઈ હતી ને આખું જંગલ જેવું એ સાઈડમાં બની ગયું હતું. તો પછી દરેક સ્થળ, આ સ્થળ ઉપર એ લીલા થઈ છે એ આપણા ષડગોસ્વામીઓ છે, એમણે આપણને પ્રકટ કરીને બતાવી છે. એ ષડગોસ્વામીઓ છે ને એ પોતે પણ આટલું જ નામ જપ કરતા હતા, શ્રીમદ ભાગવતમનું એટલું જ પારાયણ કરતા હતા. તો આવા ગૌરવવંત સંપ્રદાયથી આપણે આવીએ છીએ. તો આપણને બધાને ખૂબ એનું કહેવાય ને કે આપણને એક હોવું જોઈએ કે સારા એકદમ ઓથેન્ટિક સંપ્રદાયથી આપણે બિલોંગ કરી રહ્યા છીએ. જ્ઞાન જે છે ત્યાંથી આપણે લઈ રહ્યા છીએ. તો કૃષ્ણની કૃપા કહેવાય આપણા બધા ઉપર. તો ગીતાને સમજવા માટે આપણી પાસે લાયકાત હોવી જોઈએ ને. હમણાં ગુરુની આપણે વાત કરી કે ગુરુ કેવા હોવા જોઈએ. તો એક તો જે ગુરુ શિષ્ય પરંપરા, આટલું બધું પરંપરા વિશે આપણે શું કામ જોઈ રહ્યા છીએ? કારણ કે ભગવાન આપણને કહે છે, બીજા શ્લોકમાં અધ્યાયને આપણે જોયું છે કે પરંપરા વિશેનું જે મહત્વ છે એ આપણને ભગવાન જ સમજાવી રહ્યા છે. તો આ જ્ઞાન છે એ પરંપરામાં હોવું જોઈએ, ખૂબ જ ઇમ્પોર્ટન્સ છે જેનું. તો ગુરુના આપણે જોયું કે એક તો ગુરુ શિષ્ય પરંપરામાંથી આવવા જોઈએ, અને બીજું તો આપણને એક કૃષ્ણ સુધી જે લઈ જાય, ભગવત ધામ સુધી જે લઈ જાય, કૃષ્ણ સુધી લઈ જતા હોય તો એ જ સાચા ગુરુ કહેવાય. કૃષ્ણથી દૂર લઈ જતા હોય તો પછી એ ગુરુનો આપણે ત્યાગ કરવો જોઈએ. હવે ગુરુની પાત્રતા જોઈ લીધી, આપણી પાસે પણ કોઈ પાત્રતા હોવી જોઈએ કે નહીં? આપણે આજે ભગવદ ગીતાનું જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ, તો આપણી પાસે પણ પાત્રતા જોઈએ ને, લાયકાત જોઈએ ને. ધારો કે કોઈ ડોક્ટર બનવા માટે જઈ રહ્યો છે, તો એના માટે પણ પાત્રતા હોવી જોઈએ ને કે 12th પાસ કરેલી, સાયન્સ ફિલ્ડ થી એને 12th પાસ કરેલું હોવું જોઈએ. જે એન્ટ્રન્સ એક્ઝામ છે એ ક્રેક કરેલી હોવી જોઈએ, નેટની એક્ઝામ કરેલી હોવી જોઈએ. તો આવી રીતના હોય છે ને. તો આપણે પણ જયારે ભગવદ ગીતાનું જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ તો આપણી પાસે પણ પાત્રતા હોવી જોઈએ. કઈ છે ભગવાન આપણને બતાવી રહ્યા છે કે સ એવાયમ મયા તેદ્ય યોગ પ્રોક્ત પુરાતનઃ ભક્તોસી મે સખા ચેતી રહસ્યમ યેતત ઉત્તમમ. તે જ આ પ્રાચીન યોગ, પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું. કારણ કે આ જે જ્ઞાન છે એ કેવું છે? એક સૌથી ઇમ્પોર્ટન્ટ જ્ઞાન છે. આગળ જયારે આપણે જોઈશું આગળના અધ્યાયમાં, 9મા અધ્યાયમાં ભગવાન પરમ ગુહ્ય જ્ઞાન ત્યાં આપે છે. તો આ જે જ્ઞાન છે ભગવાન કહે છે કે શું કામ અર્જુનજીને આપી રહ્યા છે? ભગવાન કહે છે કે કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે, ભક્તો અસીમે સખા ચેતી, અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. તો આ જે જ્ઞાન છે એ કેવું છે? દિવ્ય જ્ઞાન છે. અને એ સમજવા માટેની જે પાત્રતા છે એ છે કે ભક્ત હોવું જોઈએ, કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ માનવું જોઈએ, આપણે કૃષ્ણની ભક્તિ કરવી જોઈએ, ભગવાનને આપણો મિત્ર છે એ માનવું જોઈએ. કારણ કે 5મા અધ્યાયમાં પણ આપણે ભગવાન જણાવે છે કે ભગવાન કેવા છે. તો બધા જ જીવ માત્રના ભગવાન સુહૃદમ સર્વભૂતાના, કે બધા જ જીવ માત્રના ભગવાન છે એ સુહૃદમ છે, એ
કેવા મિત્ર છે? તો જે બધાનું હિત કરતા અને શુભેચ્છક હોય એવા મિત્ર ભગવાન આપણા બધાના છે. તો એટલા માટે આપણે પણ ભગવાન સાથે આપણો જે સંબંધ છે, જે આપણે ભૂલાઈ દીધું છે, એ ફરીથી એસ્ટેબ્લિશ કરવા માટે પ્રયત્ન કરવો જોઈએ. આપણે જો ભક્તિમય સેવા કરીશું તો કૃષ્ણ પણ એક ડગલો આપણે ચાલીશું ને તો કૃષ્ણ પણ 100 ડગલા ચાલીને આપણી પાસે આવશે, અને કેવલ આવશે નહીં તો આપણને પોતાના ધામમાં ભગવાન લઈ જશે. તો આગળ કહે છે, અર્જુને કહ્યું કે સૂર્યદેવ વિવસ્વાન તમારા જન્મથી જ્યેષ્ઠ છે. હવે અર્જુનજી આ પ્રશ્ન પૂછી રહ્યા છે. શું કામ? કારણ કે આ બધા જે પ્રશ્નો છે આપણા માઇન્ડમાં આવી શકે કે કૃષ્ણજી તો હમણાં જ આવ્યા છે, અને અર્જુન ને કૃષ્ણ તો કોણ છે? તો મામા ફઈના દીકરાઓ છે, આપસમાં તો ભાઈ થાય, એ તો મિત્ર છે, એટલે કે સમવડિયા જ છે. ભગવાન કહે છે કે ક્યારે જ્ઞાન આપ્યું હતું? તો સૂર્યદેવ તો પ્રાચીન છે અને તમે તો અર્વાચીન છો. ભગવાન કહે છે મારી સમક્ષ તો તમે આવ્યા છો, આપણે તો સાથે જ મોટા થયા છીએ, સાથે બાળપણમાં રમ્યા પણ છીએ. તો એટલા માટે અર્જુનજી છે આ પ્રશ્ન પૂછી રહ્યા છે કે આપણા પણ માઇન્ડમાં આવે ને કે અહીંયા દ્વાપર યુગમાં તો આવ્યા છે ભગવાન કૃષ્ણ તરીકે, તો ક્યારે સૂર્યદેવને આ જ્ઞાન આપ્યું? તો ભગવાનને પૂછે છે કે હું કેવી રીતે સમજી શકું કે શરૂઆતમાં તમે તેને આ વિજ્ઞાનની સૂચના આપી હતી. તો અર્જુનજી પૂછી રહ્યા છે આ પ્રશ્ન કે કેવી રીતે તમે મારા સમકાલીન છો? કારણ કે આપણે હમણાં જોયું ને કે સાથે જ મોટા થયા હતા. બાળપણમાં ઘણી વખત એવું થતું હતું કે નાના જયારે હતા તો કૃષ્ણ છે એમની ત્યાં રોકવા માટે જાય, સાથે રમતા હોય, અને અર્જુનજી છે એ પણ જતા હોય કૃષ્ણ પાસે. તો એવું ઘણી વખત થયું હતું. તો એટલા માટે પૂછે છે કે કેમ હું સમજી શકું, ક્યારે તમે આ જ્ઞાન આપ્યું છે? તો હવે જે પ્રશ્ન શરૂઆતમાં મેં તમને પૂછ્યું હતું, કોઈને અનમ્યુટ કરીને બોલવું હોય તો તમે બોલી શકો છો કે ભગવદ ગીતા જે છે એ ક્યારથી, કેટલા વર્ષ પહેલાથી ભગવાન દ્વારા બોલવામાં આવી હતી? આ જે જ્ઞાન છે ભગવદ ગીતાનું, ઘણા બધા 5000 વર્ષ પૂર્વ. યસ, ઓકે, બધા અલગ અલગ જવાબ આપ્યા છે. ઓકે, 5000 વર્ષ પૂર્વે કુરુક્ષેત્રના મેદાનમાં. અર્જુનજીને આપી હતી. આપણને આ જનરલી આપણને બધાને એવું જ હોય છે ને, જ્યાં સુધી આપણે પ્રભુપાદજીની ભગવદ ગીતા ન વાંચીએ અને આવી રીતના ક્લાસ જ્યારે અટેન્ડ કરેલા ન હોય ત્યાં સુધી આપણને બધાને એવું જ હોય છે કે આ જે ભગવદ ગીતા છે ક્યારથી આવેલી છે, આ જ્ઞાન ક્યારથી છે? તો વધુમાં વધુ આપણને એમ થાય કે 5000 5,500 વર્ષ પૂર્વે સુધી અને કુરુક્ષેત્રની ભૂમિમાં અર્જુનજીને જયારે બોલી હતી ત્યારથી જ આવેલી છે આ પૃથ્વી ઉપર. પરંતુ આપણે જોઈશું કે આ જે ભગવદ ગીતા છે, ભગવાને કીધું ને કે સૂર્યદેવને પહેલા આપી છે, તો કેટલા વર્ષ અત્યાર સુધીમાં થઈ ગયા છે? જો ઘણા બધા લોકોએ લખ્યું છે ને ચેટ બોક્સમાં, તો આપણે ને એ સમજવા માટે એક કાળની સ્લાઇડ છે એ આપણે જોઈશું. આપણે ભગવદ ગીતાના આ કોર્સ જયારે શરૂઆત કરી હતી, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, 20 લાખ ત્યારે વર્ષ આપણે વાત કરી હતી કે 5 વિષયનું જ્ઞાન આપણે અહીંયા લેવા જઈ રહ્યા છીએ: ભગવાન, જીવ, પ્રકૃતિ, કર્મ અને કાળ. તો કાળ બે છે એ પણ આપણે ડિસ્કસ કર્યું હતું. કાળ એક એટલે કે સમય, અને બીજું એટલે કે જયારે કાલ રૂપમાં આવે છે ભગવાન, એ 11મા અધ્યાયમાં આપણે જોઈશું. તો આ જે કાળ, જે સમય છે એના વિશે આપણે આજના અધ્યાયમાં જોઈશું. તો એક સ્લાઇડ તમારી સમક્ષ શેર કરવામાં આવેલી છે, તમને ગ્રુપમાં પણ મળી જશે. ત્યાં તમે હજી થોડોક ડિટેલમાં તમારે જોવું હોય તો જોઈ શકશો. તો કોઈ પણ વસ્તુ જયારે આપણે જોતા હોઈએ તો એના માટે એક પ્રમાણ આપણે લેતા હોઈએ છીએ કે નહીં? જયારે આપણે કેલ્ક્યુલેશન, ખુશ્બુ તો આપણા બાળકો છે, બોલીને લખ. હરે કૃષ્ણ, કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. સ્કેલ જે આવે છે, ફૂટપટ્ટી આપણે જેને કહીએ છીએ, એ યુઝ કરે છે ને મેઝરમેન્ટ માટે. તો અહીંયા આપણે પણ આ જે કાળ આપણે જોવા જઈ રહ્યા છે સમય, કારણ કે કાળ જે છે ને એ કેવું છે? તો કાળ છે એ શાશ્વત છે, અનાદિકાળથી ચાલી જ રહ્યું છે. કાળ શાશ્વત છે, તો એને સમજવા માટેનું પ્રયત્ન કરી રહ્યા છે. તો સૌથી મોટું જે આયુષ્ય છે કોનું છે? તો એની સાપેક્ષમાં આપણે એ જોવાનો પ્રયત્ન કરીશું. આપણે બધા ભૌતિક જગતમાં છીએ. ભૌતિક જગતના પ્રથમ જે જીવ છે બ્રહ્માજી, એમનું આયુષ્ય સૌથી વધારે છે, સૌથી મોટું આયુષ્ય છે. તો આપણે એમની સાપેક્ષમાં જોવાનો પ્રયત્ન કરીશું. તો નીચે, સૌથી નીચે જે લાઈન ડ્રો કરેલી છે ત્યાં 4 યુગો આપેલા છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ. તો આ 4 યુગની અવધિઓ પણ નીચે આપેલી છે. કલયુગની અવધિ છે
કેટલી છે કલયુગની અવધિ? 432 4,32,000 વર્ષ. આપણે કહીએ ને કે આપણે બધા કલયુગમાં છીએ હમણાં. અત્યાર સુધીમાં 5,000 વર્ષ જેટલો સમય વીતી ગયો છે અને આપણે કહીએ ને કે ઘોર કલયુગ આવી ગયું છે, ઘોર કલયુગ. તો અત્યારે તો આપણે એમ કહી શકીએ કે કલયુગની શરૂઆત જ માત્ર થઈ છે. હજી તો ઘોર કલયુગને તો ઘણી વાર બાકી છે. તો શાસ્ત્રમાં વર્ણન છે કે કેવા કેવા બધા જે છે આજુબાજુના વાતાવરણમાં ચેન્જીસ આવશે, મનુષ્યોમાં ચેન્જીસ આવશે, એમની આયુષ્ય કેટલી હશે, બધું જ વર્ણન આપણને શાસ્ત્રમાં જોવા મળે છે. તો અત્યારે 4,32,000 વર્ષનું જે અવધિ છે અને આપણે બધા 5,000 વર્ષ માત્ર જે થયા છે, તો એમ કહી શકાય કે દ્વાપર યુગની સંધ્યા જ ચાલી રહી છે. તો કલયુગની ખૂબ જ ઇનિશિયલ પીરિયડ છે. આપણે એમ કહી શકીએ કે હમણાં જ ભગવાન છે કૃષ્ણ રૂપમાં અહીંયા આવીને ગયા છે. તો એની પાછળ એની પહેલા જે આવ્યું એ હતું દ્વાપર યુગ, તો જેની અવધિ છે 8,64,000 વર્ષ. એટલી અવધિ છે. અને પછી જો આપણા ઉપર કૃપા છે ભગવાનની, ભગવાન કેટલા કૃપાળુ છે કે આજે કલયુગ છે ને એની અવધિ સૌથી ઓછી રાખેલી છે. પછી એના પહેલા જે આવ્યું હતું તો ત્રેતાયુગ. ત્રેતાયુગની અવધિ હતી 12,96,000 વર્ષ. અને એના પહેલા જે આવે છે સૌથી પહેલા 4 યુગમાં આવે છે સતયુગ. સતયુગની અવધિ છે 17,28,000 વર્ષ. તો આ ચારે યુગ છે ને, આ ચારેય યુગ જ્યારે મળે છે તો અહીંયા આપેલું છે જો 432 મિલિયન યર્સ. તો આટલું જે અવધિ છે ચારે યુગ જ્યારે મળે તો એને કહેવામાં આવે છે એક દિવ્ય યુગ. એવું નથી ને કે એકવાર સતયુગ થઈ ગયું, ત્રેતાયુગ, દ્વાપર યુગ, ત્રેતાયુગ, કલયુગ તો પૂરું, બસ એક જ વાર આ 4 યુગ છે એ થાય, એવું નથી. કન્ટિન્યુઅસલી આ જે ચક્ર છે એ ચાલ્યા કરે છે. આપણે જોઈ રહ્યા છીએ કે દિવ્ય યુગ કોને કહેવાય? તો આ 4 યુગ છે ને, આ 4 યુગ જ્યારે એક વખત પૂરો થાય એક ચક્ર તો એને કહેવામાં આવે છે દિવ્ય યુગ. તો આવા કેટલા દિવ્ય યુગ? 71. એટલે કે આવા 71 દિવ્ય યુગ, એટલે કે જેમાં આ 4 યુગ આવતા હોય, આવા 71 દિવ્ય યુગ જ્યારે થાય છે ત્યારે એને કહેવામાં આવે છે મન્વંતર. એટલે કે જે મનુ છે, આપણે જોયું ને મનુષ્યના માનવોના જે પિતા છે મનુ, એમનું આયુષ્ય છે 71 દિવ્ય યુગ. પછી તો એનાથી ઉપર હજી જઈશું તો આવા કેટલા? તો આવા 14 મન્વંતર. તો એક મનુનો આયુષ્ય જ્યારે થાય છે મન્વંતર એને કહેવામાં આવે છે. તો આવા 14 મનુઓ જ્યારે આવીને જાય ને કે 14 મન્વંતર, 14 મનુનો આયુષ્ય પૂરો થઈ જાય અને એટલી જ સંધ્યા, તો બ્રહ્માજીનો એક દિવસ થાય છે, કેવલ એક દિવસ બ્રહ્માજીનો, જેને એક કલ્પ કહેવામાં આવે છે. તો આમ જોવા જઈએ આપણે તો 432 આપણે બધા પૃથ્વી ઉપર છીએ, તો આપણી સાપેક્ષમાં બ્રહ્માજીનો જો જોવા જઈએ આપણે તો દિવસની અવધિ કેટલી છે? 432 કરોડ વર્ષ. એટલી બ્રહ્માજીના એક દિવસની, અને એટલી જ રાત્રિ હોય છે. એટલે કે ટોટલ જો આપણે 24 આવર્સ આપણા છે ને એક વન ડે માં, તો બ્રહ્માજીના એટલા કેટલા દિવસ થઈ ગયા આપણા કેલ્ક્યુલેશન મુજબ? 864 કરોડ વર્ષ આપણા, એટલે કે બ્રહ્માજીના 24 કલાક એટલું અવધિ. અને એવું બ્રહ્માજી કેટલું જીવે છે? એવું બ્રહ્માજી 100 વર્ષ જીવે છે. જે આપણે સાંભળતા હોય ને બ્રહ્માજીનો આયુષ્ય કેટલો છે? 100 વર્ષ. તો એવું 100 વર્ષ એટલે કે તમે કેલ્ક્યુલેશન કરી શકો છો કે 864 કરોડ ઇન્ટુ જ્યારે 30 કરીશું આપણે તો 1 મંથ નું મળશે આપણને. પછી ઇન્ટુ આપણે 365 જ્યારે કરીશું તો 1 વર્ષની આપણને કાલાવધિ મળશે. તો 1 વર્ષ, તો આવા 100 વર્ષ બ્રહ્માજી છે એ જીવે છે. તો બ્રહ્માજીનો આયુષ્ય એટલો છે. શું કામ આપણે આ કાળની સ્લાઇડ જોઈ રહ્યા છે? કારણ કે આપણને ખબર પડે કે આ બ્રહ્માજી છે ને ભૌતિક જગતમાં જે કોઈ પણ જીવો છે, ભગવાન આગળના અધ્યાયમાં જણાવવાના છે કે બ્રહ્માજીથી લઈને નીચેથી 84 લાખ યોનિઓ છે ને એ બધી ક્યાં છે? કાલે જયારે આપણે ગોલોક ચાર્ટ જોઈશું ને ત્યારે આપણને ખબર પડશે કે આજે 84 લાખ યોનિઓ છે એક ભૌતિક જગતમાં 14 લોકમાં એમને બધાને ગોઠવી દેવામાં આવેલું છે. તો પ્રથમ જીવ છે ભૌતિક જગતના બ્રહ્માજી. તો એમનું આયુષ્ય આપણે એમની સમક્ષ જો આપણું આયુષ્ય જોવા જઈએ ને તો કેટલું છે? તો આપણે કહીએ ને કે એ જે લાઈટ નો કીડો હોય એ બસ એક રાત્રભરમાં એનું બધું જ થઈ જાય ને, અને સવારે જોઈએ તો પાંખો એના આપણને નીચે જોવા મળે છે, તો મૃત કન્ડિશનમાં હોય છે. આખી રાત દરમિયાન એમનું આખું લાઈફ સાયકલ છે એ પૂરો થઈ જાય છે. તો એટલો પણ આપણે કહી શકાય કે એટલું પણ આયુષ્ય આપણું બ્રહ્માજીની સાપેક્ષમાં નથી. તો આપણે શું વિચારીએ છીએ? કરીશું ને ભક્તિમય સેવા કરીશું
જો આપણે જોઈ ગયા ને કે બૃહન્નારદીય પુરાણ જે છે એમાં શું કહે છે કે હરેર નામ એવ કેવલમ કલો નાસ્તેવ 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 ગતિરન્યથા. હરે નામના સિવાય બીજો કોઈ રસ્તો છે જ નહીં કે આપણે આમ જન્મ મૃત્યુના ચક્રને આપણે પાર કરી જઈએ. તો આપણે શું વિચારી કરીશું ને હરિનામ લેવાનું છે ને લઈશું. ક્યારે? તો કે 60 વર્ષની પાછળ ત્યારે અમે લઈશું, ત્યારે ભગવદ્ ગીતાનું વાંચન કરીશું, માળા જપ કરીશું, બધું કરીશું. પરંતુ આપણને ખબર છે કે આપણું આયુષ્ય કેટલું છે? અથવા તો ઘણા લોકોને એમ થાય કે આ જન્મ નહીં થયું તો શું થયું, આગલા જન્મમાં અમે કરી લઈશું. તો કેટલી ગેરંટી છે કે નેક્સ્ટ જન્મ જે છે આપણા બધાના કર્મો એવા છે ને કે સંભાવના જ નથી, રેર સંભાવના હોય છે, પોસિબિલિટી હોય છે કે ફરીથી મનુષ્ય જન્મમાં આપણને જન્મ મળે. તો ખૂબ જ દુર્લભ, અતિ દુર્લભ જે માનવ દેહ આપણને મળ્યું છે, જે આપણે જોઈ રહ્યા છીએ કે બ્રહ્માજીના આયુષ્યની સમક્ષ તો આપણે કાંઈ જ નથી. તો એ બ્રહ્માજીનું પણ આયુષ્ય કેટલું છે? તો કાલે આપણે જોઈશું કે જે મહાવિષ્ણુ છે ને, મહાવિષ્ણુ જ્યારે શ્વાસ બહાર કાઢે છે, શ્વાસ ઉચ્છ્વાસ કરે છે, ત્યારે બધા એમના રોમકૂપથી બધા બ્રહ્માંડો પ્રકટ થાય છે. અને જ્યારે શ્વાસ અંદર લે છે ત્યારે બધા બ્રહ્માંડો ફરીથી એમના અંદર સમાવી જાય છે. તો બસ આટલું જ. એમ કહેવાય કે પાણી હોય, પાણીના ઉપર જે પરપોટ આવે ને, બબલ જ્યારે આવે છે, બબલ ફોર્મ થાય ને કેટલી વખત હોય છે એમનું અસ્તિત્વ? પાણીના ઉપર એક કોઈ બબલનો અસ્તિત્વ કેટલી વખત હોય છે? ક્ષણ માત્ર આપણે કહી શકીએ ને. તો એટલું જ જીવન મહાવિષ્ણુની સમક્ષ આ બ્રહ્માજીનો છે. આપણા કેલ્ક્યુલેશન મુજબ ઘણા વર્ષો થાય છે તો આપણને એમ થાય છે કે ઓહો ઘણા વર્ષો સુધી બ્રહ્માજીનું આયુષ્ય છે, અથવા તો બ્રહ્માજી છે. તો આપણને એમ હતું ને કે જ્યાં સુધી આપણે ક્લાસ ન કરી કે બ્રહ્માજીનું આયુષ્ય એટલે બ્રહ્માજી પણ અમર છે, બ્રહ્માજીનું મૃત્યુ થતું નથી. પરંતુ આગળના અધ્યાયમાં આપણને ખબર પડશે કે ઇન્ક્લુડિંગ બ્રહ્માજી ભૌતિક જગતમાં જે કોઈ પણ જીવો છે બધાનું મૃત્યુ થાય છે. આ જન્મ મૃત્યુના ચક્રથી તો બચી શકાતું નથી. તો અહીંયા હજી ફર્ધર કેલ્ક્યુલેશન્સ આપેલા છે અને તમને બધાને જો હજી ઇન્ટરેસ્ટ હોય તો તમે આ જે સ્લાઇડ છે તમને મળી રહેશે, તમે ત્યાં હજી એનો ડિટેલ અભ્યાસ છે એ કરી શકશો. તો 6 મન્વંતર અત્યાર સુધીમાં પૂરા થઈ ગયા છે. બ્રહ્માજીનો જે આયુષ્ય છે ને, આપણા આ જે બ્રહ્માંડના બ્રહ્માજી છે એમનું આયુષ્ય હમણાં સુધીમાં 50%, એટલે કે એમના 50 વર્ષ થઈ ચુક્યા છે. 6 મન્વંતર પૂરા થઈ ગયા છે. અને 4 યુગનો જે ચક્ર છે આપણે જોયું કે કન્ટિન્યુઅસલી આ ચાલુ રહે છે. તો એવા કેટલા ચક્ર પૂરા થઈ ગયા છે અત્યાર સુધીમાં? 27 ચક્ર પૂરા થઈ ચુક્યા છે. અને સતયુગ, ત્રેતા અને દ્વાપર યુગ મળીને જે અહીંયા આપેલું છે આપણી સમક્ષ, તો 3.888 મિલિયન યર્સ જેટલો સમયગાળો થઈ ગયો છે. અને કલયુગમાં અત્યારે આપણે છીએ તો અત્યાર સુધીનો કલયુગનો સમય જે વીત્યો છે એ છે કે 5117 વર્ષ. ને બ્રહ્માજીનું જીવન કેટલું છે? તો 155. 155. હા, 155, સોરી 155.522. તો એટલા ટ્રિલિયન યર્સ એ બ્રહ્માજીનો આયુષ્ય છે. જે આપણે વાત કરીને કે આપણી કેલ્ક્યુલેશન મુજબ ઘણા વર્ષો થાય છે, પરંતુ એમનું આયુષ્ય મહાવિષ્ણુ સમક્ષ કેટલું છે? તો બસ શ્વાસ અંદર બહાર કાઢે તો પ્રકટ થયા બ્રહ્માંડો, એમાં બ્રહ્માજી શ્વાસ અંદર લીધું કે બધા એમની અંદર સમાઈ જાય. તો 4 યુગના આપણે જોઈ રહ્યા હતા અને બ્રહ્માજીનું આયુષ્ય જોઈ લીધું. તો હવે મનુનું આયુષ્ય કેટલું છે? તો અહીંયા આપેલું છે જો 120 મિલિયન યર્સ જેટલો મનુનો આયુષ્ય છે. તો આપણી જે કેલ્ક્યુલેશન છે ને, તો આપણને તો એમ થાય કે આટલા બધા વર્ષો, તો આપણી તો આ માઇન્ડની ઉપરની વાતો બધી આપણને લાગે, પરંતુ શાસ્ત્રોમાં બધું વર્ણન આવે છે, બધું શાસ્ત્રમાં આપેલું છે. તો આમ સાબિત થાય છે કે મનુના જન્મ પહેલા ભગવદ ગીતા જે છે એ તેમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને બોલવામાં આવી હતી. તો મનુના જન્મ પહેલા પણ ભગવાન દ્વારા, ભગવાનના જે શિષ્ય છે કોણ? સૂર્યદેવ વિવસ્વાન, એમને ભગવાને આ જ્ઞાન આપ્યું હતું. તો જો આપણે આવી રીતના કેલ્ક્યુલેશન જોઈએ તો મનુ જે રામાયણ કાળમાં જે ઇક્ષ્વાકુને જયારે આ જ્ઞાન આપ્યું, મનુ તો જો મનુથી આપણે નહીં કાઉન્ટ કરીએ કે પૃથ્વી ઉપર ક્યારથી આવી એ જો આપણે જોવા જઈએ તો ઇક્ષ્વાકુને જયારે મનુએ આપી હતી, રામ ભગવાનના પૂર્વજ, તો ત્રેતાયુગ નો સમય હતો એ. તો એવું પણ કેલ્ક્યુલેશન કરી તો લગભગ 20 લાખ વર્ષ જેટલો સમયગાળો થાય છે. એટલે કે પૃથ્વી ઉપર જો આપણે જોવા જઈએ કે ક્યારથી છે ભગવદ ગીતા, તો પૃથ્વી ઉપર ભગવદ ગીતા છે લગભગ 20 લાખ વર્ષ પૂર્વથી. અને આમ સૂર્યદેવને જયારે કહી હતી તો એને તો 12 કરોડ વર્ષ જેટલો સમય છે એ વીતી ગયો છે.
તો આપણે તો એના પહેલા શું ખબર હતું કે માત્ર 5000 વર્ષથી જ આ જ્ઞાન આપેલું છે, ને હજી પણ જો ડીપમાં આપણે જઈએ તો એ જે જ્ઞાન છે એ કેવું છે, શાશ્વત છે. તો કૃષ્ણ જ્યારથી છે, કૃષ્ણ તો અનાદિ છે, તો ત્યારથી જ આ જે જ્ઞાન છે ભગવદ ગીતાનો અસ્તિત્વમાં છે. તો કોઈ આપણને પૂછે કે ભગવદ ગીતા ક્યારથી છે આ પૃથ્વી ઉપર, તો આપણને એનો જવાબ હવે આવવો જોઈએ કે પૃથ્વી ઉપર 20 લાખ વર્ષથી છે, સૂર્યદેવને 12 કરોડ વર્ષથી કીધેલી છે, અને આમ તો શાશ્વત છે આજે ભગવદ ગીતાનું જ્ઞાન છે. તો બ્રહ્માજીનો એક દિવસ આપણે કેલ્ક્યુલેશનમાં જોયું, આપણા 864 કરોડ વર્ષ એટલે બ્રહ્માજીનો એક દિવસ છે. 1 કલાક એટલે જો અહીંયા આપેલા છે બધા કેલ્ક્યુલેશન, 1 મિનિટ એટલે કેટલા વર્ષ થાય છે, અને બ્રહ્માજીનો 1 સેકન્ડ એટલે અહીંયા આપણે પૃથ્વી ઉપર તો 1 લાખ વર્ષ જેટલો સમય વીતી જાય છે. કાલે આપણે જોયું હતું ને બ્રહ્મ વિમોહન લીલા, કે બસ ત્યાં જાય છે બધા ગોપબાળોને બ્રહ્માજી લઈને, બધા ગાયોને વાછરડાને, અને ત્યાં મૂકીને એક જ ક્ષણમાં અહીંયા આવી જાય છે ફરીથી પૃથ્વી લોક ઉપર, પરંતુ અહીંયા 1 વર્ષ જેટલો સમય વીતી ગયો હતો. તો ગીતા પૃથ્વી પર આવી છે લગભગ 20 લાખ વર્ષ પૂર્વ. શ્રી ભગવાનુવાચ બહૂની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી ન ત્વમ વેત્થ પરંતપ. શ્રી ભગવાન બોલ્યા, તારા અને મારા અનેક જન્મો થઈ ચુક્યા છે, હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ તો તેને યાદ રાખી શકતો નથી. આ જ ફરક છે આપણી અંદર અને ભગવાનની અંદર. આપણે જોયું ને કે આત્મા પણ શાશ્વત છે અને પરમાત્મા પણ શાશ્વત છે, પરંતુ ફરક છે. આપણે અણુ છીએ અને ભગવાન છે એ વિભુ છે. ભગવાન શક્તિમાન છે, 7મા અધ્યાયમાં ભગવાન જણાવે છે કે જીવ માત્ર છે એ ભગવાનની શક્તિ છે. તો આપણે ભગવાનની શક્તિ છીએ, તો શક્તિનું કામ છે કે શક્તિમાનની સેવા કરવી. તો આપણા અંદર અને ભગવાનની અંદર કઈ ફરક છે? ભગવાન કહે છે કે ઘણા બધા જન્મ થઈ ચુક્યા છે તારા અને મારા, તો હું યાદ રાખી શકું છું, પરંતુ તું યાદ રાખી શકતો નથી. આપણને તો કોઈ પૂછે ગઈકાલે બપોરે કયું શાક જમ્યા હતા તમે, તો આપણને તો વિચાર કરવો પડે, આપણે તો એ પણ યાદ રહેતું નથી. આપણી તો મેમરી આટલી જ છે, અને કયું જન્મ હતું એના પહેલા એ તો આપણે ક્યારેય યાદ રાખી શકતા નથી. તો ભગવાન આપણને જણાવી રહ્યા છે કૃષ્ણ છે એ કેવા છે? શાશ્વત છે, અજાત છે. કોણ કહે છે? તો બ્રહ્માજી પોતે કહે છે. અજાત છે અને શાશ્વત છે, તો પછી કોઈને એમ થાય કે ઘણા વર્ષો થઈ ગયા, હવે સૌથી પુરાતન કૃષ્ણ છે, સૌથી આદિ કૃષ્ણ છે, તો હવે કેવા ઘરડા થઈ ગયા હશે? તો નહીં. ક્યારે પણ આપણને જોવા મળે છે કે કૃષ્ણ છે એ ઘરડા થઈ ગયા હોય, અથવા તો દાઢીવાળો એમનો ફોટો આપણને ક્યારે પણ જોવા મળે છે? નહીં. શું કામ? કારણ કે કૃષ્ણ છે કેવા છે? તો બ્રહ્માજી આપણને કહે છે કે નવ યૌવનમ છે. બ્રહ્મ સંહિતાના શ્લોકમાં ભગવાનની અને ભગવાનનો જે ધામ છે ગોલોક વૃંદાવન ધામ, એની ભરીને સ્તુતિ બ્રહ્માજીએ કરેલી છે. તો ત્યાં આપણને બ્રહ્માજી કહે છે, હજી કહે છે કે ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. જે શિવજી છે એ પણ શ્રીમદ ભાગવતમાં આવે છે, રુદ્ર ગીતમાં જણાવે છે, સેમ એ પણ આવું જ કહે છે કે ગોવિંદમ જે છે એ જ સૌથી આદિ છે, સૌના આદિ કારણોના કારણ છે એ કૃષ્ણ છે. ઇન્દ્ર છે એ પણ પોતે કહે છે, પરંતુ આપણે ક્યારેય શાસ્ત્રો વાંચતા નથી, એટલે આપણને હજી પણ ઘણા લોકોને એમ થાય કે આવું જ કેમ હશે, કે કૃષ્ણ જ ભગવાન હશે, બીજું કોઈ નહીં. તો આવતીકાલે ગોલોક ચાર્ટ જયારે જોઈશું ત્યારે ઘણા બધા લોકોના ડાઉટ્સ છે એ ક્લિયર થઈ જશે કે કેવી રીતે કૃષ્ણ છે એ સૌના આદિ, સૌના મૂળ છે. તો કૃષ્ણનું આગમન કેવી રીતે થાય છે? કૃષ્ણ છે એ કૃષ્ણ અજન્મા છે, હમણાં જોયું ને. તો પછી ઘણા લોકોને થશે કે કૃષ્ણ તો જન્મ લે છે, દ્વાપર યુગમાં તો જન્મ લીધું હતું, તો અને જન્માષ્ટમી અમે મનાવી રહ્યા છે, તો મનાવવાની કે નહીં? તો પછી જન્માષ્ટમી જેવા ઉત્સવો છે એ આપણે જરૂરથી ધૂમધામથી મનાવવા જોઈએ, કારણ કે શ્રીમદ ભાગવતમાં જ ભગવાન ઉદ્ધવજીને જયારે ઉપદેશ આપે છે ને ત્યારે ભગવાન જ પોતે કહે છે કે કેવી રીતે ભગવાનના બધા ઉત્સવો છે એ મનાવવા જોઈએ. તો આપણે ધૂમધામથી મનાવવું જોઈએ. ભગવાન અહીંયા અવતાર જ એટલા માટે લે છે ને કે એ લીલાઓ બધી શું કામ કરે છે ભગવાન, કે આપણે જે ભગવાનની લીલાઓ સાંભળીને એનો આનંદ આપણે લઈને ભગવાનની પ્રેમ અને જે ભાવ ભક્તિ છે એમાં આપણે ભગવાન સાથે જોડાઈ જઈએ. તો ભગવાન કહે છે કે અજોપી સન્ન વ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરોપી સન પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય સંભવા આત્મમાયયા. કે ભગવાન કેવી રીતે આવે છે? તો ભગવાન છે એ આત્મમાયયા, માયા જે છે, માયાદેવી જે છે એ ભગવાનને આધીન છે. એ ભગવાન પોતાની ઈચ્છાથી આવે છે. આપણે બધા જીવ છીએ, પરંતુ કૃષ્ણ છે એ સ્વતંત્ર છે, એ પોતે ડિસાઈડ કરી શકે છે કે ક્યારે જન્મ લેવું છે, કોણ એમના માતા પિતા હશે એ ડિસાઈડ કરી શકે છે. પરંતુ આપણે
આપણે ડિસાઈડ કરી શકતા નથી. આપણને તો ફોર્સફુલી, આપણે બધા જીવો છીએ ને, પ્રકૃતિના જ ગુણોની અંડરમાં આવીને આપણે જે કંઈ પણ કર્મ કરતા હોઈએ છીએ, જે આપણે જે ભાવમાં શરીરનો ત્યાગ કરીએ એના મુજબ આપણને જન્મ મળ્યા કરે છે. ફોર્સફુલી આપણને તો મોકલવામાં આવે છે. તો અહીંયા ભગવાન કહે છે કે જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, તથા હું સર્વજીવોનો સ્વામી છું, તેમ છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય એટલે કે મૂળ રૂપમાં પ્રકટ થાઉં છું. ભગવાન છે એ પ્રકટ થાય છે. આ જે ઘટના છે તમારી સમક્ષ, કઈ ઘટના છે? જન્મ પહેલા ચતુર્ભુજ રૂપ દર્શાવે છે ને, શંખ ગદા પદ્મ ગદા વાળું એને. જી બાપુજી, યસ, એક્ઝેક્ટલી એ જ ઘટના છે. ધન્યવાદ. તો દેવકીજીને વસુદેવજીને જ્યારે જન્મ લીધો ને ભગવાને, એના પહેલા જેલમાં ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપ્યા હતા ભગવાને. શંખ ચક્ર ગદા પદ્મ ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપ્યા હતા, પરંતુ દેવકીજી અને વાસુદેવજી છે ભગવાનના પરમ ભક્ત છે, તો એ ના પાડે છે. ભગવાન કહે છે કે ભગવાન અમને તો તમારા બાલ રૂપમાં દર્શન કરવા છે, વિભૂત સ્વરૂપ જે છે તમારું. કારણ કે ભક્તો જે છે ને એ ભગવાનને એમનું જે મૂળ રૂપ છે એમાં જ ભગવાન સાથે એ સંબંધ પ્રસ્થાપિત કરવા ઈચ્છે છે, એમની ભક્તિ કરવા ઈચ્છે છે અને એમને પ્રેમ કરે છે. 11મા અધ્યાયમાં આપણે જોઈશું જ્યારે વિરાટ રૂપ દર્શન માટે અર્જુનજી પ્રાર્થના કરે છે અને પછી એમને ફરીથી એમનું જે મૂળ રૂપ છે એમાં આવવા માટે અર્જુનજી પ્રાર્થના કરે છે. શું કામ? કારણ કે ભક્તોને તો ભગવાનનું જે મૂળ રૂપ છે એ જ વધારે પ્રિય હોય છે, તો એ બાળ રૂપમાં આવવા માટે ભગવાનની પ્રાર્થના કરે છે. એ ભગવાન આવે છે તો આગળ જે છે આપણે જોઈશું કે ભગવાન શું કામ આવે છે, કયા કયા કારણો છે ભગવાનના આવવાના. પરંતુ કૃષ્ણ ક્યારે અવતરે છે? તો ખૂબ જ ફેમસ શ્લોક, બધાએ આપણે બધાએ જે બિયા ચોપડાજીની જે મહાભારત છે એ જોયેલી છે. એટલે આ બે જે શ્લોક છે, ભલે ભગવદ્ ગીતાના બાકીના શ્લોક આપણને કંઠસ્થ હોય કે ન હોય, પરંતુ આ શ્લોક 4.7 અને 8 એ બધાને કંઠસ્થ હશે જ. નાના નાના બાળકોને પણ આ યાદ રહે છે જ્યારે મહાભારત જોયેલી હોય તો. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. ભગવાન આગળના શ્લોકમાં પણ આપણને જણાવે છે કે એમના આવવાના જે કારણ છે, તો પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. બધા સાંભળેલું છે ને આ શ્લોક મહાભારતમાં? તો ભગવાન જણાવે છે કે ભગવાન ક્યારે આવે છે? તો જ્યારે ધર્મ છે, ધર્મની જ્યારે હાનિ જે અધર્મી લોકો છે એમના દ્વારા જ્યારે ધર્મને હાનિ પહોંચાડવામાં આવે છે. કઈ ઘટના છે અહીંયા પિક્ચરમાં? કંસ જયારે એમને વિદાય કરે છે ને તે વખત મારવા જાય છે ને એમને, તે વખત. જી બાપુજી, બધાને વિનંતી છે કે બધા જે ન્યૂ પાર્ટિસિપન્ટ છે એમને ખાસ વિનંતી છે કે જરૂરથી એક્ટિવલી પાર્ટિસિપેટ કરવાનો પ્રયત્ન કરજો. તો કંસ છે એમની જે બેન છે આ દેવકીજી છે. દેવકીજી કેટલી વાલી એમની બેન હોય છે કે જ્યારે એમનું લગ્ન થઈ જાય છે, એમની વિદાય માટે જ્યારે જતા હોય છે તો પોતે રથ હાંકીને જતા હોય છે આજે કંસ છે. અને જ્યારે આકાશવાણી થાય છે કે દેવકી અને વાસુદેવનો 8મો પુત્ર છે, એમના દ્વારા જ કંસની મૃત્યુ થવાની છે. કારણ કે ખૂબ અધર્મી હતો ને, ધર્મનો તો પતન કરાવી રહ્યો હતો. તો પછી ગુસ્સે થઈ જાય છે ને એ જ વાલી બેન જેના માટે તો સારથી બનીને રથ હાંકવા તૈયાર થઈ ગયો હતો, તો એને જ મારવા માટેનો પ્રયત્ન કરે છે. તો અહીંયા ભગવાન જણાવે છે કે ક્યારે આવે છે? જ્યારે અધર્મનું વર્ચસ્વ છે એ વધી જાય છે ત્યારે પોતે આવે છે. અને બીજા હજી આગળ કારણો બતાવે છે. તો જો ભગવાન જ્યારે આવે છે ને, આગળ આપણે ડિસ્કસ કરીશું. અહીંયા તમે મને જણાવો કે કૃષ્ણ ભગવાનના 10 અવતારો બતાવો. તમને ઘણા બધા લોકોને એમ થશે જે ન્યૂ પાર્ટિસિપન્ટ છે કે વિષ્ણુના 10 અવતાર છે, કૃષ્ણના 10 અવતાર હવે ક્યાંથી લઈ આવ્યા છો તમે? મત્સ્ય અવતાર છે, કૂર્મ અવતાર છે, વરાહ અવતાર છે, નરસિંહ અવતાર છે, વામન અવતાર છે, પરશુરામ અવતાર છે, રામ અવતાર છે, કૃષ્ણ અવતાર ને બલરામ અવતાર, બુદ્ધ અને નવો આવવાના છે કલ્કી. અને એક જે આવવાના બાકી છે 10માં એ કલ્કી. યસ બાપુજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો કૃષ્ણના ઘણા બધા લોકો કૃષ્ણનાથ કેમ થયા? તો કાલે ગોલોક ચાર્ટમાં આપણે જોઈશું
કે કેવી રીતે કૃષ્ણથી જ બધા આવે છે, કૃષ્ણના જ એક અંશ અવતાર જે છે મહાવિષ્ણુ, એમનાથી જ બધા પ્રકટ થાય છે. તો શ્રીમદ ભાગવતમમાં સ્કંદ 1 અને અધ્યાય 3 ત્યાં આપેલું છે ભગવાનના કેટલા અવતારો છે. આપણને તો માત્ર 10 અવતાર વિશે જ ઇન્ફોર્મેશન હોય છે, પરંતુ ભગવાનના 24 અવતારોનું વર્ણન શ્રીમદ ભાગવતમના 3જા અધ્યાયમાં પ્રથમ સ્કંદના આપેલા છે. કે અલગ અલગ ભગવાનના અલગ અલગ અવતારો હોય છે. લીલા અવતાર હોય, પછી ગુણા અવતાર હોય છે, મન્વંતર અવતાર હોય છે. આવા અલગ અલગ 24, યસ દયા માતાજી લખે છે કે 24 અવતાર છે. યસ માતાજી, એક્ઝેક્ટલી 24 અવતારના વર્ણન ત્યાં આપણને મળે છે. અને જે અવતાર થઈ ગયા છે અથવા તો થવાના છે ને, એનું વર્ણન જે છે આપણને શાસ્ત્રોમાં મળે છે. તો શાસ્ત્રોમાં ભવિષ્યના જે અવતારો છે એના વિશે પણ આપણને માહિતી મળે છે. તો શાસ્ત્રમાં જેનું વર્ણન ન હોય એ અવતારોને ક્યારે પણ માન્યતા આપવી જોઈએ નહીં. તો 10 અવતાર આપણે જોઈ રહ્યા છીએ. કૃષ્ણના જોઈશું આપણે. બાપુજી બધા આપણને બતાવી દીધા છે. તો અલગ અલગ જે અવતારો છે, જો અહીંયા તમારી સમક્ષ પિક્ચરમાં પણ છે ને, તો આ બધા 10 અવતારો છે. કૂર્મ, મત્સ્ય, વરાહ, નરસિંહ અવતાર પ્રહલાદજી માટે આવ્યા હતા, જે વામન અવતાર નાનકડા એવા ભગવાન બનીને આવ્યા, પરશુરામ, પ્રભુ શ્રીરામ, શ્રી કૃષ્ણ અને બુદ્ધ. તો આપણને એમ થાય કે આ જો અહીંયા તો વિષ્ણુથી કૃષ્ણ આવી રહ્યા છે, તો અમે કેમ માની કે કૃષ્ણથી વિષ્ણુ આવું ઉલટું કેમ તમે કહી રહ્યા છો? તો કાલના ગોલોક ચાર્ટ સુધીની તમે બધા વાંચજો, ત્યાં આપણે ડિટેલમાં જોઈશું કે કેવી રીતે કૃષ્ણથી વિષ્ણુ આવે છે અને અવતાર લે છે. અહીંયા કૃષ્ણ અવતાર ફરીથી કૃષ્ણ મૂળ રૂપમાં પોતાના ધામમાં છે, ગોલોક વૃંદાવન ધામ, અને ફરીથી અહીંયા અવતાર લે છે. એટલે તો શ્રીમદ ભાગવતમાં આવે છે ને કે કૃષ્ણ છે એ અવતાર પણ છે અને અવતારી પણ છે. 1:3:28 શ્રીમદ ભાગવતમ કહે છે ને, વેદ વ્યાસજી શું લખે છે? એતે ચાંશ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. કૃષ્ણ છે એ અવતાર પણ છે અને અવતારી પણ છે. તો કૃષ્ણ છે એ કલયુગમાં આવી ગયા છે, અવતારે છે? બોલો, તમારી માટે પ્રશ્ન છે. જી માતાજી, પ્રભુ ચૈતન્ય રૂપે પ્રગટ થઈ ગયું. તો આપણને બધાને 10 અવતારમાં જે જોયા છે કે એક રૂપમાં આવવાના બાકી છે. કયું રૂપ બાકી છે ભગવાનનું આવવાનું? કલયુગ, કલકી અવતાર. કલ્કી રૂપમાં. જો કલ્કી રૂપમાં ભગવાન જયારે આવવાના છે, હજી તો બાકી છે ને, એ ઘોર કલયુગ જયારે આવશે ત્યારે ભગવાન એ રૂપમાં પ્રકટ થવાના છે. તો એના વિશે પણ બધું જ જે શાસ્ત્રોમાં માહિતી આપણને જોવા મળે છે. એમનું નામ શું હશે અને એમના માતા પિતા કોણ હશે, એ કયા વાહન ઉપર સવાર થઈને આવવાના છે, એમના હાથમાં કયું શસ્ત્ર રહેવાનું છે, બધું જ આપણને જોવા મળે છે કે નહીં શાસ્ત્રોમાં. તો કલ્કી અવતાર તો હજી ભગવાનનો બાકી છે, જે ભગવાન કલ્કી અવતારમાં આવવાના છે. પરંતુ એક અવતાર થઈ ગયો છે, જેમ આપણને બાપુજીએ જણાવ્યું છે કે કલયુગમાં જ એક અવતાર ભગવાનનું થઈ ગયું છે. હવે ભગવાન જયારે કહે છે ને કે આપણે જોયું આગળ સંભવામી યુગે યુગે, તો એનો અર્થ એ નથી કે ભગવાન છે એક યુગમાં કીધું છે કે દર યુગમાં હું આવું એટલે એક યુગમાં એક જ વખત આવે, એવું એનો અર્થ નથી. ભગવાન છે એ સ્વતંત્ર છે. એ ધારે તો કોઈ યુગમાં ન પણ આવે અને એ ધારે તો કોઈ યુગમાં ઘણી વખત પણ આવે. તો ભગવાન છે એ કલયુગમાં ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં આવી ગયા છે. જો આપણને અહીંયા ચૈતન્ય મહાપ્રભુના ખૂબ સુંદર દર્શન થઈ રહ્યા છે. આજે પૂર્ણિમા છે અને ગઈ જે આપણી પૂર્ણિમા ગયા મહિનાની જે પૂર્ણિમા ગઈ છે ત્યારે જ ગૌરાંગ પૂર્ણિમા હતી. શ્રી ચૈતન્ય મહાપ્રભુનો આવિર્ભાવ દિવસ હતો. તો આપણે બધા ખૂબ ભાગ્યવાન છીએ આમ તો, કારણ કે હમણાં જ ચૈતન્ય મહાપ્રભુ 500 વર્ષ પૂર્વ, એટલે આપણે જોયું ને કાલાવિધિ જેટલી છે કલયુગની, તો 4,32,000, તો એની સાપેક્ષમાં 500 વર્ષે એટલે કાંઈ ન કહેવાય. તો હમણાં જ ભગવાન છે, ભગવાન કૃષ્ણ છે એ ચૈતન્ય મહાપ્રભુની રૂપમાં આવીને ગયા છે. અને એ જ સંકીર્તન આંદોલનનું શરૂઆત જે છે એમણે જ કરી છે. આજે ઇસ્કોન આપણે ફોલો કરી રહ્યા છે ને, પ્રભુપાદજી જે આપણને આપી છે એ જ્ઞાન, એ બધું જ્ઞાન જે છે એ ક્યાંથી આવેલું છે? મૂળ જે છે એનું ચૈતન્ય મહાપ્રભુથી જ આવેલું છે. તો ઘણા બધા લોકોને ડાઉટ થઈ શકે છે કે કેમ કૃષ્ણ, ચૈતન્ય મહાપ્રભુ એટલે કૃષ્ણ, એ કેવી રીતે કહી રહ્યા છો તમે? તો તમે અમારી સાથે ક્લાસમાં બની રહેજો. જયારે 14મા અધ્યાયની શરૂઆત કરીશું ને આપણે, ત્યારે બધા જ જે શાસ્ત્રોક્ત સંદર્ભ છે એની સાથે આપણે જોઈશું કે કેમ ચૈતન્ય મહાપ્રભુ કૃષ્ણ છે. તો આગળ જે જણાવ્યું કે ભગવાન કારણ હવે બતાવે છે કે ક્યારે ક્યારે આવે છે, તો ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોને પુનઃ સ્થાપિત કરવા માટે હું
દરેક યુગમાં પ્રકટ થાઉં છું. 3 કારણ અહીંયા ભગવાન બતાવી રહ્યા છે પોતાના આવવાના. તો 3 કારણમાંથી તમે મને જણાવો કે સૌથી ઇમ્પોર્ટન્ટ જે કારણ છે એ કયું છે ભગવાનનો અવતાર લેવા માટે. હવે એક સેકન્ડ હું પૂછીશ તમને, રેન્ડમલી હું પૂછું છું. બધા મ્યુટ થઈને છો, કોઈ જવાબ નથી આપી રહ્યું. જિજ્ઞાસા પટેલ માતાજી, જેમના નામ લઉં છું ને એ તમે વારા ફરતી જવાબ આપશો. પ્રિયલજી, રજનીકાંતજી, રવિ પ્રજાપતિજી, કૃષ્ણાજી. સિદ્ધાંતોને પુનઃ સ્થાપિત કરવા માટે. ધર્મના સિદ્ધાંતોને પ્રિયલજી કહે છે પુનઃ હા, સ્થાપિત ધર્મના. કરવા માટે. હા. જી યસ, ધન્યવાદ માતાજી. ભાવિશાજી, તમને શું લાગે છે? ધર્મનો હરે કૃષ્ણ. ધર્મ અને સિદ્ધાંતોનો પાછા સ્થાપિત કરવા માટે. ઓકે, યસ. હિરલજી, ઉર્વશી પટેલજી, બોલો, અનમ્યુટ કરો અને બધા જવાબ આપો તમે. જ્યારે જ્યારે અધર્મનું પ્રમાણ વધી જાય છે પૃથ્વી પર, ત્યારે ત્યારે ઈશ્વર ફરીથી એને ધર્મને સ્થાપિત કરવા માટે જન્મ લે છે. ઓકે, ગીતાજી, હરે કૃષ્ણ માતાજી. બોલું? બાપુજી? જી હા, બોલી શકો છો. માતાજી, આમ તો શું છે કે દુષ્ટનો એ કરો, નાશ કરો, એને ભગવાન માટે તો બહુ સહેલું છે, પણ ભક્તોના ઉદ્ધાર કરવા માટે આવે છે. અચ્છા, તો જેમ બાપુજી આપણને જણાવ્યું છે, તો સૌથી ઇમ્પોર્ટન્ટ જે કારણ છે, તમારામાંથી ઘણા લોકોએ કીધું છે કે ધર્મના સિદ્ધાંતોને પુનઃસ્થાપિત કરવા માટે. તો 3 કારણો ભગવાને આપ્યા છે, પરંતુ આ આપણે જોઈશું કે સૌથી ઇમ્પોર્ટન્ટ જે કારણ છે એ છે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. ભગવાન આવે છે, કૃષ્ણ અવતારમાં જયારે આવે છે તો શું કામ આવે છે? કે દેવકીજી અને વસુદેવજીને પ્રસન્નતા આપવા માટે. કંસ એમને ખૂબ ત્રાસ આપી રહ્યો હતો, તો જો કંસને મારવો એ મેઇન ઉદ્દેશ્ય નથી, કારણ કે આપણે જોઈશું ભગવદ્ ગીતામાં ભગવાન ઘણી વખત કહે છે કે બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે ભગવાન છે એ વિરાજમાન છે, બધા જીવ માત્રના હૃદયમાં. તો ભગવાન પરમાત્મા સ્વરૂપે બેઠેલા છે, તો ત્યાં બેઠા બેઠા હાર્ટ એટેક અપાવીને એમનું મૃત્યુ કરાવી શકે છે. અથવા તો ભગવાન કૃષ્ણ છે એ બધા જ કાળોના કારણ છે. એ તો આંખના પલકારાથી એમને દુષ્ટનો વિનાશ જો કરવો હોય ને, આ હમણાં જે આવીને ગયો ને કોરોના જેવી મહામારી અપાવી દે, અથવા તો ભૂકંપ લાવી દે ભગવાન જે છે, સુનામી લાવી દે, તો કેટલા બધા લોકોનું મૃત્યુ થઈ જાય કે નહીં, આંખના પલકારા માત્રમાં ભગવાનના માટે. તો આ પોસિબલ છે, પરંતુ ભગવાન અહીંયા આવે છે શું કામ માટે? પોતાના ભક્તોને પ્રસન્ન કરવા માટે. નરસિંહ અવતારમાં ભગવાન આવે છે શું કામ? મારો પ્રહલાદ છે, પ્રહલાદને દરેક જગ્યાએ મારા દર્શન થઈ રહ્યા છે, તો પ્રહલાદે કીધું છે કે થાંભલામાં છે, તો એટલા માટે ભગવાન આવે છે, થાંભલામાંથી નીકળીને. ભગવાન દરેક યુગમાં આવે છે, પ્રભુ શ્રી રામના રૂપમાં આવે છે શું કામ? સબરીજી છે એ વાટ જોઈ રહ્યા હતા. એમના જે ગુરુ છે માર્તંગ ઋષિ શબરીજીના, એમણે કીધું હતું કે પ્રભુ શ્રી રામ આવશે ને તમને દર્શન આપશે, તો એટલા માટે ભગવાન છે પ્રભુ શ્રી રામના રૂપમાં આવે છે. પછી જે બધા ઋષિમુનિઓ છે, ઋષિમુનિઓ જે ખૂબ ત્રસ્ત હતા, તો એમને પ્રસન્ન કરવા માટે. આપણે જોયું ને કે દુષ્ટોનો હવે જયારે આવે છે ને અહીંયા, તો આવ્યા છે તો થોડુંક થઈ જાય ને કે થોડી બહુ મજા એ કરી લઈએ, એટલા માટે દુષ્ટો સાથે બે હાથ પણ ભગવાન છે એ કરી લેતા હોય છે, કારણ કે કઈ ને કઈ લીલા તો કરવી પડે ને, આવ્યા છે તો એ તો સાઈડ બાય સાઈડ ભગવાનનું ચાલે કરે છે, પરંતુ મેઇન જે ઉદ્દેશ્ય છે ભગવાનના પ્રકટ થવાનો એ છે ભક્તોને આનંદ આપવા માટે, ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. આ જે કંસ છે, હવે જો નાના જયારે હતા કૃષ્ણજી, એકદમ નાનકડા હતા, તો ત્યારથી લઈને કંસ છે અલગ અલગ અસુરોને મોકલે છે કે નહીં એમને મારવા માટે, પૂતનાને મોકલે છે, અને કેટલા માત્ર અમુક દિવસોના જ ભગવાન ત્યારે હતા ને, તો ભગવાન છે એ પૂતનાને મારી નાખે છે. તો ભગવાનને કોઈ પણ શસ્ત્રની આવશ્યકતા પડતી નથી એ દુષ્ટોનો સંહાર કરવા માટે, કારણ કે એટલી શક્તિ છે ભગવાનને. આપણે જોયું ને કે પરાશર મુનિએ જે વ્યાખ્યા આપી હતી ભગવાનની, ભગવાન કોને કહેવાય? કોને કહેવાય ભગવાન? બીજા અધ્યાયમાં આપણે વ્યાખ્યા જોઈ ગયા છીએ, પરાશર મુનિએ આપણને આપી છે. ડોક્ટર કૃપાલીજી,
તેમનામાં 6 ગુણો હોય છે: સૌંદર્ય, ઐશ્વર્ય, ત્યાગ, બીજું યાદ નથી. બીજા કયા કયા છે? ષડ ઐશ્વર્યો સંપૂર્ણ માત્રામાં જે ધરાવે છે એને ભગવાન કહેવાય છે. હજી કયા કયા ઐશ્વર્ય છે? સંપૂર્ણ. હા, પ્રિયલ દેસાઈજી, તમે જણાવો. સુંદરતા, ખ્યાતિ, સમૃદ્ધિ, ત્યાગ, જ્ઞાન અને શક્તિ. સંપૂર્ણ માત્રામાં જેનામાં હોય એને ભગવાન કહેવાય. સંપૂર્ણ માત્રામાં 6 ઐશ્વર્ય હોય એ ભગવાન કહેવાય. જી પ્રેમજી, ધન્યવાદ ધન્યવાદ ડોક્ટર કૃપાલીજી. તો ભગવાન છે તો ભગવાનની શક્તિ પણ કેવી છે? તો અમાપ છે, સંપૂર્ણ માત્રામાં શક્તિ ધરાવે છે. કોઈ પણ શસ્ત્રનો ઉપયોગ કર્યા વિના બધા જ ને હણે છે કે નહીં? આ કંસને પણ જયારે હણે છે તો કોઈ પણ શસ્ત્રની આવશ્યકતા ભગવાનને પડતી નથી. માત્ર મુષ્ટિ પ્રહારથી જ ભગવાન છે એ એમને મારી દે છે. તો હવે કૃષ્ણને જાણવાના ફાયદા શું છે? આપણે કૃષ્ણ વિશે આટલું બધું જાણીએ તો એનો ફાયદો શું છે? તો કૃષ્ણ આપણને જણાવે છે, જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વત ત્યક્ત્વા દેહં પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાકૃત્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને ત્યજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. ભગવાન વિશે જો આપણે જાણી જઈએ, શું જાણવાનું છે? કે ભગવાનનો જન્મ અને કર્મ દિવ્ય છે. હમણાં ભગવાને જણાવ્યું ને કે કારણો, ભગવાન જયારે પ્રકટ થાય છે, ભગવાન આત્મમાયા ભગવાન છે એ પ્રકટ થાય છે. ભગવાનને જન્મ લેવું પડતું નથી ફોર્સફુલી, જેવી રીતે આપણને બધાને લેવું પડે છે. તો એ જાણી લીધું કે ભગવાનનો જન્મ દિવ્ય છે. પછી જાણ્યું કે કર્મ દિવ્ય છે. કારણ શું છે ભગવાનના આવવાનું? તો કારણ એ છે કે ભગવાન આવે છે તો ભક્તોનો ઉદ્ધાર કરવા માટે ભગવાન આવે છે, દુષ્ટોનો નાશ કરવા માટે. તો પછી ધર્મની જે સ્થાપના છે, ધર્મના સિદ્ધાંતોની સ્થાપના છે, એ તો ઓટોમેટિક થઈ જ જાય છે. એ બે કાર્ય સિદ્ધ થઈ જાય એટલે એટલા માટે ભગવાન આવે છે. તો આ જન્મ અને કર્મ વિશે જાણી જઈએ તો ફાયદો શું છે? તો એનો ફાયદો એ છે કે આપણને પુનર્જન્મ ફરીથી થતો નથી. આ જો ભગવાનના જન્મ વિશે ઘણા લોકોને એમ થાય કે જોયું, માતાની ગર્ભથી જે કોઈનો પણ જન્મ થાય એ કોઈ ઈશ્વર ન કહેવાય, એ તો સાધારણ મનુષ્ય છે. એ તો એવી જ વાત થઈ ગઈ. આપણે જોયું ને કે કૃષ્ણ છે એ અવતાર પણ છે અને અવતારી પણ છે. આવે છે ને ભગવાન અહીંયા જે અવતાર લે છે, જે લીલાઓ કરે છે, એ આપણા બધા ઉપર ભગવાનની જે અહેતુકી કૃપા કહેવાય કે જેના લીધે ભગવાન અહીંયા આવે છે. તો એ તો એવી વાત થઈ ગઈ કે જો ધારો કે કોઈ પ્રધાનમંત્રી છે અને એ જેલમાં આવ્યા છે સર્વે માટે કે અને સિવિલ ડ્રેસમાં છે અને એમની આજુબાજુ જે હોય છે Z+ સિક્યોરિટીની આવી કાંઈ નથી અને આવ્યા છે અને પૂછે છે જેલરને કે અહીંયા કોઈ છે, સુધરે એવા કોઈ છે? તો પછી જેલર કહે છે કે હા, આ જે 2-3 જણ છે ને આ સુધરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એમનું બિહેવિયર થોડુંક સારું થઈ રહ્યું છે. તો પ્રધાનમંત્રી શું કે, અચ્છા તો કેટલી સજા છે એમની? તો જેલર કે હા, સજા તો એમને 15 વર્ષની છે હજી. તો પછી જે પ્રધાનમંત્રી છે એ શું કે, સુધરવાનો પ્રયત્ન કરે છે ને, તો એક કામ કરો કે માત્ર 2 વર્ષની સજા એમને આપો અને એમને મુક્ત કરી દો અહીંયાથી. તો સેમ વે કૃષ્ણ છે એ અહીંયા આવે છે, પરંતુ જે પ્રધાનમંત્રી જે આવ્યા છે સિવિલ ડ્રેસમાં આવ્યા છે શું કામ? તો ત્યાંના જે કેદીઓ છે એમનો જ ઉદ્ધાર થઈ જાય. જો કોઈ સુધરવાનો પ્રયત્ન કરતું હોય તો એમની સજા 15 વર્ષથી ડાયરેક્ટ 2 વર્ષ થઈ ગઈ. પરંતુ જે પાપીઓ છે એ લોકોને શું લાગે, જોયો અહીંયા આપણે આવ્યા છે શું કામ? તો આપણે બધા દુષ્કર્મો કર્યા છે અને અહીંયા પ્રધાનમંત્રી પણ આવ્યા છે શું કામ? તો આપણે બધા 420 અને આ પ્રધાનમંત્રી છે એ પણ 420, એમણે પણ આપણી જેમ દુષ્કૃત્ય કર્યું હશે, આવી ગયા ને સજા ભોગવવા, એવું વિચારે ને. તો સેમ વે કૃષ્ણ અહીંયા જયારે આવે છે ત્યારે જે અધર્મી લોકો છે એ શું વિચારે, જોયું જન્મ લીધું છે એટલે આપણા જેવા છે, પણ એ આપણે ભગવાન છે એવું માનતા હોય ને ઘણા બધા લોકો. એ તો માયામાં ફસાયેલા છીએ આપણે. આ જો માયાનો પડદો હટી જાય તો આપણે પોતે પણ ભગવાન બની જઈએ. પરંતુ બીજા જ અધ્યાયમાં આપણે જોઈ ગયા છે કે અસ્તિત્વ જુદા જુદા છે. આપણે અલગ અસ્તિત્વ છે અને ભગવાનનું છે અસ્તિત્વ અલગ અલગ છે. આત્મા અને પરમાત્માનું અસ્તિત્વ જુદો જુદો છે. તો ભગવાન જયારે અહીંયા આવે ત્યારે માયાદેવીને પૂછે છે, કોઈ છે અહીંયા સુધરવાનો પ્રયત્ન કરે એવું કોઈ છે? તો પછી માયાદેવી કે હા અહીંયા છે, આટલા 33 જણા છે જે અહીંયા સાથે મળીને ભગવદ ગીતાનું જ્ઞાન લઈ રહ્યા છે, જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ભગવાન તમારો જન્મ અને કર્મ છે એ દિવ્ય છે. તો પછી ભગવાન કે અચ્છા સજા કેટલી છે એમની, કેટલા જન્મોની સજા છે? તો માયાદેવી કે કર્મો તો એવા છે એ લોકોના કે એમને તો અનંત જન્મ સુધી ભોગવવું પડે. પછી ભગવાન કહે કે
હા પણ મને જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે ને, તો ભગવદ ગીતાના વર્ગો કરી રહ્યા છે ને, ભગવદ ગીતાનું વાંચન કરી રહ્યા છે, નામ જપ કરી રહ્યા છે, તો એક કામ કરો, આ જન્મ પછી જ એમને મુક્તિ અપાવી દો, મારા ધામમાં એમને એન્ટ્રી અપાવી દો. તો આવો ફાયદો થાય છે જયારે આપણે જાણી જઈએ કે કૃષ્ણનો જન્મ અને કર્મ છે એ દિવ્ય છે. તો આપણા અને કૃષ્ણ વચ્ચે ફરક કયું કયું છે? તો કૃષ્ણ છે એ કૃષ્ણનું સ્વરૂપ આધ્યાત્મિક છે અને આપણું સ્વરૂપ છે એ કામ ચલાવ છે, ભૌતિક છે. અહીંયા આપણું જો મૃત્યુ થઈ જાય તો પછી આપણો દેહ અહીંયા જ રહી જાય છે અને આત્મા છે એ એની ફર્ધર જે ગતિ છે એ થાય છે, આગળની ગતિ થાય છે. કૃષ્ણનું એવું હોતું નથી. કૃષ્ણને શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી. અને કૃષ્ણ છે એ માયાના સ્વામી છે, માયાના નિયંત્રક છે. અને આપણે બધા છીએ તો કેવા છે? તો આપણને તો માયા દેવી છે એ કંટ્રોલ કરે છે. આપણે માયાને આધીન છીએ અને કૃષ્ણ છે એ માયાના સ્વામી છે. તો જો આપણે વાત કરી રહ્યા હતા ને કે કોઈ પણ શસ્ત્રની મદદ લીધા વગર કૃષ્ણ છે એ બધા શસ્ત્રોને હણે છે કે નહીં, અઘાસુરને મોકલે છે, તૃણાવ્રતને મોકલે છે. ઘણા બધા એવા પ્રસંગો થાય છે ને જયારે નાના હોય છે કૃષ્ણ ત્યારે. અને પછી આ કંસને, કંસ એટલે કોઈ સાધારણ વ્યક્તિ હતો? કંસ એટલે કે કેવો યોદ્ધા હતો? તો કંસ ને જોઈને ઇન્દ્ર જે છે સ્વર્ગના રાજા એ પણ ધ્રુજતા હતા. શું કામ? કારણ કે એટલો ખૂંખાર હતો, એટલો શક્તિ એ ધરાવતો હતો, એટલો પાવરફુલ હતો જે કંસ છે. તો એની સાથે આપણે જોયું ને કોઈ પણ શસ્ત્રની આવશ્યકતા નથી, બસ માત્ર મુષ્ટિ પ્રહારથી જ એનો સંહાર કરી દે છે. આવા છે આપણા કૃષ્ણ. તો ફરક આપણે જોઈ ગયા છીએ. આગળ શું જણાવે છે કે આસક્તિ ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. કૃષ્ણના દિવ્ય પ્રેમને કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ? તો આજે ત્રણ વસ્તુ અહીંયા ભગવાન કહે છે. આસક્તિ. આસક્તિ કઈ વસ્તુમાં હોય છે? તો આપણને આજે વર્તમાન છે ને આપણું, એના પ્રત્યે ખૂબ આસક્તિ હોય છે. ભય હોય છે આપણને ભવિષ્યનું, કે ભવિષ્યમાં શું થશે મારી સાથે, આ થશે કે નહીં મારું, આવો ભય હોય છે ભવિષ્ય પ્રત્યે. અને ક્રોધ. ક્રોધ એટલે ભૂતકાળમાં જે કંઈ પણ ઘટનાઓ થઈ ગઈ છે આપણી સાથે એના પ્રત્યે આપણને ક્રોધ. આવું જ કેમ થયું, મારી સાથે જ આવું કેમ થયું? તો આ બધી જ જે ફિલિંગ્સ છે એમાં આપણે બધા ફસાયેલા છીએ. તો એનાથી આપણે છૂટી જઈએ જયારે વર્તમાન, ભૂત, ભવિષ્ય બધી ચિંતાઓથી છૂટી જઈએ અને માત્ર ને માત્ર શરણ લઈએ. કોનું? શ્રી કૃષ્ણનું. તો પછી ભગવાન કહે છે કે આવી રીતે મારા જ્ઞાન પ્રાપ્ત કરીને, મને જાણીને, મારું શરણ લઈને ઘણા બધા લોકો છે એ ભૂતકાળમાં મારા પ્રેમને પામ્યા છે. પામ્યા છે કે નહીં? હમણાં જ આપણે કહી શકીએ ને કે દાખલો છે નરસિંહ મહેતાનું. સંત બોડાણાજી છે, એમના માટે સ્વયં રથ હાંકીને આવે છે કે નહીં ભગવાન? એ જયારે ભગવાનને કહે છે કે ભગવાન હવે હું ઘરડો થયો, તમારા દર્શન કરવા માટે દ્વારિકા નહીં આવી શકું, તો સંત બોડાણાને ભગવાન શું કહે છે? હું તારા દર્શન કર્યા વિના કેવી રીતે રહી શકીશ? તો પછી ભગવાન પોતાની પ્લાનિંગ બનાવીને એમને કહે છે કે મને અહીંયાથી તું ડાકોર લઈ જા. તો આવી રીતે ભગવાન છે એ ભક્ત સાથે પોતાનો પ્રેમનો આદાન પ્રદાન કરે છે. ભગવાન છે એ આવે છે ને સાક્ષાત. તો કૃષ્ણ કેવી રીતે વળતર આપે છે? આપણે જો કૃષ્ણની ભક્તિની સેવા કરી રહ્યા છીએ તો પછી કૃષ્ણ આપણી સાથે કોઈ કરે છે, રેસિપ્રોકેશન હોય છે કૃષ્ણનો? તો કૃષ્ણ કહે છે કે હા, કૃષ્ણ છે એ ખૂબ પ્રેક્ટિકલ છે. શું કહે છે? ये यथा मां प्रपद्यन्ते तास्तथैव भजाम्यहम् मम वर्त्मानुवर्तन्ते मनुष्या पार्थ सर्वश. જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું. હે પાર્થ, સર્વ મનુષ્યો મારા માર્ગનું સર્વથા અનુસરણ કરે છે. જો કૃષ્ણની શરણાગત જો આપણે જઈએ, શરણાગતિનો લેવલ તપાસવું જોઈએ. આપણે કહીએ ને કે હા કૃષ્ણ મારી સાથે તો કોઈ આદાન પ્રદાન નથી કરતા, તો આપણે આપણો જે શરણાગતિનો લેવલ છે એ તપાસવું જોઈએ. કારણ કે કૃષ્ણ ખૂબ પ્રેક્ટિકલ છે. કહે છે કે યે યથા મામ પ્રપદ્યન્તે, જે જેટલા જ પ્રમાણમાં મને શરણાગત થશે એવી જ રીતના હું એની સાથે આદાન પ્રદાન કરું છું. જે નરસિંહ મહેતાજી છે એ કરતાલ વગાડે છે ક્યાં? જુનાગઢમાં બેઠા બેઠા. અને ભગવાનને દોટ મૂકવી પડે છે કે નહીં? દ્વારિકાથી છેક દોટ મૂકીને આવે છે ને એમના પિતાનું શ્રાદ્ધ કરવા માટે. હવે અહીંયા ભક્ત છે એ તો લીન છે, એ તો મગન છે. શું કરવામાં? ભગવાનની ભક્તિ કરવામાં. પરંતુ ભગવાનને પછી એમના કાર્ય છે એ કરવા આવે છે કે નહીં? એમના પિતાનું શ્રાદ્ધ કરવા રસોઈ કોણ બનાવે છે પછી? તો રૂકમિણીજી પોતે રસોઈ બનાવે છે. તો ભગવાન છે એવી રીતે આપણી સાથે રેસિપ્રોકેટ જરૂરથી કરે છે. જો અહીંયા ગાય છે, ગાય જે છે ભગવાનના ચરણોમાં ખૂબ સ્નેહપૂર્વક, ખૂબ વાલપૂર્વક છે. તો ભગવાન પણ પછી એને કેટલો પ્રેમ આપે છે કે નહીં? અને અહીંયા બલરામજી છે,
તો બલરામજી છે કૃષ્ણના પગ દબાવી રહ્યા છે, તો પછી કૃષ્ણ પણ એમની સાથે એવું જ આદાન પ્રદાન જે છે કરે છે. કૃષ્ણ પણ એમના પગ છે એ દબાવે છે, કૃષ્ણ પણ એમના ખોળામાં માથું રાખીને સુવે છે. તો ભગવાન છે એવી રીતે આપણી સાથે પણ રેસિપ્રોકેટ કરે છે. ભક્તિ રસામૃત સિંધુ જે શ્રીલ રૂપ ગોસ્વામી દ્વારા રચિત છે, જે આપણે જયારે લેવલ 3 માં આવીશું ને ત્યારે એની આપણે અધ્યયન કરતા હોઈએ છીએ લેવલ 3 માં. તો એમાં એક સૂત્ર આપેલું છે જે અનુસાર ભક્તિ યોગના 9 તબક્કા છે. તો આદો શ્રદ્ધા, શ્રદ્ધાથી શરૂઆત થાય છે. હરે કૃષ્ણ, કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. ધરતી પટેલજી, હરે કૃષ્ણ. તો શ્રદ્ધા હોવી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જો ભક્તિમાં આપણે આવ્યા છીએ ને તો સૌથી ઇમ્પોર્ટન્ટ જે પહેલું જ પગથિયું છે એ કયું છે? શ્રદ્ધા. જો આપણા અંદર શ્રદ્ધા હોય, આપણા બધામાં શ્રદ્ધા હતી એટલે આપણે બધા છીએ આ કોર્સમાં જોડાયા છીએ. પછી કૃષ્ણ છે એ વ્યવસ્થા આપણને કરી આપે છે. જયારે આપણે ઈચ્છા કરીએ ને કૃષ્ણને જાણવું છે, હજી કૃષ્ણ ભગવદ્ ગીતા આપી છે એના વિશે મને હજી જાણવું છે, આપણે બધા જયારે ઈચ્છા કરી ત્યારે ભગવાન છે એવી વ્યવસ્થા કરી આપી કે ક્યાંકથી પણ આપણને લિંક પ્રાપ્ત થાય અને કોઈ આપણને જણાવે આ ક્લાસીસ ચાલી રહ્યા છે એના વિશે, અથવા તો આપણી પાસે ક્યાંકથી પણ ભગવદ્ ગીતા આવી જાય અને આપણે એનું વાંચન શરૂ કરીએ. તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે ઈચ્છા કરવી. ભગવાને કીધું ને કે જે રીતે આપણે ભગવાનની શરણાગતિ જઈશું એ જ રીતે આપણી સાથે એ વર્તન કરે છે. તો શ્રદ્ધા હોય તો પછી બીજો પગથિયું આવે છે. કયું છે? આપણે બધાની શ્રદ્ધા હતી તો આપણે ક્લાસમાં જોડાયા, તો આપણને મળે છે સાધુ સંગ એટલે કે ભક્તોનો સંગ. અહીંયા આપણે બધા સાથે મળીને ભગવદ્ ગીતાની ચર્ચા કરી રહ્યા છીએ. કોઈ પણ આપણે અહીંયા ભૌતિક વિષયની ચર્ચા કરી રહ્યા છે તો આ ભક્તોનો સંગ આપણને મળ્યું છે. તો હું ખૂબ ભાગ્યશાળી માનું છું કે મને તમારા બધાનું જે સંગ છે એ મને મળ્યું છે, જેના કારણે આપણે ભગવાન વિશેની ચર્ચા કરી રહ્યા છીએ. અને પછી આવે છે ભજન ક્રિયા. તો ભજન ક્રિયા એટલે કે ભગવાનની ભક્તિમય સેવાની શરૂઆત થાય છે. ભક્તોના સંગમાં જયારે હોઈએ આપણને ખબર પડે છે કે કઈ ભક્તિમય સેવા વિશે પ્રભુપાદજી આપણને જણાવ્યું છે. પછી આપણે પણ માળા કરતા થઈ જઈએ છીએ, ભક્તિમય સેવા, ભગવાનને ભોગ ધરાવીએ છીએ, આવી ભક્તિમય સેવા કરતા થઈ જઈએ છીએ. પછી ચોથા નંબર ઉપર આવે છે અનર્થ નિવૃત્તિ. જે અનિચ્છનીય જોડાણો છે, જે 6 પ્રકારના અનર્થોનું વર્ણન કરવામાં આવેલું છે ભક્તિ રસામૃત સિંધુમાં. તો આવા અનર્થોથી આપણે બચી જતા હોઈએ છીએ. તો આપણે જયારે ભગવાનના નામનું જપ કરીએ ને ત્યારે આપણે બધા આ અનર્થ નિવૃત્તિ આ 4th નંબરના સ્ટેજ ઉપર હોતા હોઈએ છીએ. પછી નિષ્ઠા આવે છે, સ્થિરતા આવે છે. જે ભક્તિમય સેવા છે એમાં આપણને નિષ્ઠા આવે, અને પછી રુચિ આવે. ભગવાનનું નામ લેવામાં આપણને ખૂબ રુચિ થાય, આસક્તિ થાય એના પાછળ, ભગવાન પ્રત્યે જોડાઈએ આપણે બધા, અને ભાવ આવે. કૃષ્ણ પ્રત્યે આપણને ભાવ આવે કે ભોગ ધરાવવાની શરૂઆત કરી ત્યારે ભલે ને એટલો ભાવ ન હોય, પરંતુ ધીરે ધીરે જયારે કરતા જઈએ તો પછી જયારે બહાર જઈએ ને આપણે ત્યારે આપણને કૃષ્ણ યાદ આવે કે હું બહાર છું, મારા નાનકડા કન્હૈયાએ જમ્યું હશે કે નહીં. તો ભાવ આવે. અને પછીની જે અવસ્થા છે જે હાઈએસ્ટ છે એ છે પ્રેમ. કૃષ્ણ પ્રત્યે જે શુદ્ધ પ્રેમ છે એ આપણા હૃદયમાં જાગૃત થાય છે. તો આ 9 તબક્કા છે, 9 સ્ટેજીસ છે ભક્તિમાં આગળ વધવાના. તો હવે ફટાફટ તમે બતાવો કે કોણ છે આ નવદા ભક્તિ જે પ્રહલાદ મહારાજ આપણને બતાવે છે શ્રીમદ ભાગવતમમાં. એ શ્લોકના આધારે શ્રવણમ કોણ કરી રહ્યા છે? પરીક્ષિત મહારાજ. પરીક્ષિત મહારાજ. કીર્તનમ કોણ કરી રહ્યા છે? મીરાબાઈજી છે. અને સ્મરણમ? હરિદાસ ઠાકોરજી. રોજની હરે કૃષ્ણ મહામંત્રની જે માળા વિશે હું કહી રહી હતી તમને, રોજની એવી 192 માળાનું જપ કરતા હતા. પછી પાદ સેવનમ કોણ કરે છે? લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનને. લક્ષ્મીજી સતત પાદ સેવનમ કરે છે ને. પછી અર્ચનમમાં કોણ છે અહીંયા? પૃથુ મહારાજ છે, અર્ચનમ કરી રહ્યા છે. અને વંદનમમાં કોણ છે? ધ્રુવ મહારાજ છે. અને દાસ્યમમાં હનુમાનજી. તો કાલે મેં તમને કીધું એકચ્યુઅલી આજે છે હનુમાનજીનો જે જન્મોત્સવ છે એ આજે છે. તો આપણે હનુમાનજીના ચરણોમાં આપણે બધા પણ પ્રાર્થના કરીશું કે જેવી રીતે એ જે કંઈ પણ કર્મ કરતા હતા પ્રભુ શ્રી રામની પ્રસન્નતા માટે એમનું આખું જીવન સમર્પણ હતું. તો આપણને બધાને પણ પ્રભુ શ્રી રામની નામમાં, કૃષ્ણની નામમાં આપણને પણ આસક્તિ થાય, આપણી પણ રુચિ વધે, અને આપણે પણ ભગવાન માટે કર્મ, કાલે કર્મયોગ જોયું ને આપણે, તો આપણે પણ ભગવાન માટે કર્મ, કૃષ્ણની પ્રસન્નતા માટે કર્મ આપણે કરીએ એવી આપણે એમના ચરણોમાં પ્રાર્થના કરીએ. પછી આવે છે સખ્યમમાં કોણ છે? કૃષ્ણ અર્જુન. અર્જુનજી.
અને આત્મનિવેદનમ પોતાનું સમર્પણ જે કરી દે છે. કોણ કરી દે છે? તો બલિ મહારાજ. બલિ મહારાજ પોતાનું જ આખું સમર્પણ કરી દે છે ને ત્રીજો ડગલો મૂકવા જયારે વામનદેવ પૂછે છે. તો આ છે શ્રીમદ ભાગવતમનો નવદા ભક્તિનો શ્લોક, જ્યાં પ્રહલાદ મહારાજ જણાવે છે કે કેવી રીતે ભક્તિ કરી શકીએ છીએ. આમાંથી કોઈ પણ એક સ્ટેપ થી ભગવાનની ભક્તિ કરી શકીએ અથવા તો 9 પ્રક્રિયાથી પણ ભગવાનની ભક્તિની સેવા કરી શકીએ છીએ. શ્રવણમ કીર્તનમ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સાખ્યમ આત્મનિવેદનમ. આ છે નવદા ભક્તિનો શ્લોક શ્રીમદ ભાગવતમનો. પછી આગળ જણાવે છે કે આ જગતમાં મનુષ્ય સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે અને તેથી તેઓ દેવોને પૂજે છે. નિસંદેહ આ જગતમાં મનુષ્યોની સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. આપણે બધા જે કંઈ પણ કરીએ, આપણે ભક્તિમય પ્રવૃત્તિ પણ કરીએ તો એની પાછળ ઇન્ટેન્શન શું હોય છે? બસ મને આ મળી જાય, બસ પોતાને મેળવવાની જે ઈચ્છા હોય છે. શું કામ? કારણ કે સકામ કર્મો આપણે જે કંઈ પણ કરી રહ્યા છે, સકામ એટલે કામની ઈચ્છા, ફળની ઈચ્છા સાથે જે જોડાયેલો છે. કર્મયોગમાં આપણે જોઈ ગયા હતા કાલે કર્મના પ્રકાર. તો જે ફળની ઈચ્છા સાથે જોડાયેલો છે એવા કર્મો આપણે કરતા હોઈએ છીએ અને દેવી દેવતાઓની શરણે વધારે જતા હોઈએ છીએ. શું કામ? કારણ કે આપણને ફળ જોતો હોઈએ છે ને, અને ભગવાન ભગવદ્ ગીતાના શરૂઆતથી જ આપણને કયું નોલેજ આપે છે કે નિયત કર્તવ્ય કરવું છે, ફળ પ્રત્યે અનાસક્ત રહેવું છે. પરંતુ આપણે તો જઈએ તો વાસ્તવમાં આપણને કોઈ દેવી દેવતા પ્રત્યે પ્રેમ છે? વાસ્તવમાં આપણે એમનો માત્ર દર્શન કરવા જતા હોઈએ છીએ. મંદિરમાં જઈએ તો કે ભગવાન તમે કેમ છો, હું તમને મળવા આવ્યો છું. તો આવી રીતના આપણે ક્યારે પણ જતા હોઈએ છીએ દેવી દેવતાઓના શરણે? નથી જતા. વાસ્તવમાં શિવજી કહીએ કે ગણેશજી કહીએ, એમના પ્રત્યે આપણને કોઈ પ્રેમ છે નહીં. આપણે ત્યાં જઈએ શું કામ? બસ મને આ મળી જાય, મારી મનોકામના તમે પૂર્ણ કરી દો. 16 સોમવારના હું વ્રત કરીશ. શું કામ? મને પતિ છે એ સારો મળી જાય. સારો પતિ એટલે હું કહું દિવસ તો દિવસ, હું કહું રાત્રિ તો રાત્રિ, ઘર કામમાં બધા કામમાં મારી મદદ કરી, એવો પતિ મને મળી જાય તો 16 સોમવારના વ્રત કરું. આવું બધું આપણે કરતા હોઈએ છીએ. અને અથવા તો આપણે ભગવાનને છે ભગવાન સામે ડીલ કરતા હોઈએ છીએ. જયારે દેવી દેવતાઓ છે એમની પાસે જયારે આપણે જઈએ, એમના શરણે જતા હોઈએ છીએ, મોસ્ટ ઓફ ધ પર્સન્સ આપણે આજુબાજુ જોતા હોઈએ છીએ કે બસ મને આ મળી જાય, મારું આ કામ થઈ જાય ને ભગવાન, હા બસ CA ની એક્ઝામ છે મારી, પાસ થઈ જાઉં હું બસ. અને પાસ થઈને કેટલાક રૂપિયા છે આપણે કમાવાના હોઈએ છીએ. પરંતુ ભગવાન સામે કેવી ડીલ છે આપણી? પાસ થઈ જાઉં ને હું ભગવાન તો 1 કિલો ઘી છે તમારા દીવા માટે અહીંયા હું દાન કરીશ, એવું આપણે કહેતા હોઈએ છીએ. આવી ડીલિંગ હોય છે પછી આપણી. તો ભગવાન કહે છે કે જે સકામ છે, ફળની ઈચ્છા છે, એટલા માટે દેવી દેવતાના શરણે જાય છે. અને હા, સકામ કર્મના ફળ છે એ જલ્દી મળી જાય. સકામ એટલે કે પુણ્ય કર્મો જે આપણે કર્યા છે, તો પુણ્ય કર્મોના ફળ જે છે એ આપણને જલ્દી મળી જાય છે. દેવી દેવતાઓ આપે છે, પરંતુ એ આપણે સમજવાની ખૂબ જરૂર છે કે દેવી દેવતા પણ કેમ આપી શકે છે આપણને? કારણ કે એ કૃષ્ણના અધિકારી છે. એમની પાસે પાવર કોણે આપી છે? કૃષ્ણે પોતે જ આપી છે ને એ પાવર જે છે. તો જરૂરી છે સમજવાનું કે મૂળ જે છે, હવે પ્રત્યેક દેવી દેવતાને પ્રસન્ન કરીએ અથવા તો સકામ કર્મનો ફળ પણ મળી ગયો, પરંતુ ફાયદો શું છે? અહીંયા અમુક ક્ષણો માટે આપણને પ્રસન્નતા થઈ શકે છે, પરંતુ અલ્ટિમેટલી ફરીથી જન્મ મૃત્યુના ચક્રમાં ફસાઈશું કે નહીં? આ જે સૌથી મોટો દુઃખ છે, એનાથી કેવી રીતે આપણે બચી શકીશું? તો કૃષ્ણની શરણે જઈએ, આપણે કૃષ્ણની ભક્તિ કરીએ તો અલગ અલગથી કોઈ દેવી દેવતાની ભક્તિ કરવાની જરૂર રહેતી નથી. કારણ કે મૂળ જે છે, આપણે જો જાણી જઈએ કે મૂળ છે, ઝાડને મને પોષણ આપવું છે, તો હું શું કરીશ કે મૂળને પાણી આપીશ કે દરેક પાંદડા ઉપર પાણી છાંટીશ, સ્પ્રે કરીશ, અથવા તો એની દરેક ડાળખી ઉપર ઝાડને પોષણ આપવું છે તો હું મૂળમાં પાણી રેડીશ. સેમ વે કૃષ્ણ છે એ મૂળ છે. કૃષ્ણને હું પ્રસન્ન કરીશ, કૃષ્ણની પ્રસન્નતા માટે કર્મ કરીશ, તો બધા દેવી દેવતાઓ છે એ ઓટોમેટિક સંતોષ પામશે. આ વાત સમજવાની ખૂબ આવશ્યકતા છે. તો ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્માનુસાર માનવ સંબંધના 4 વર્ણોની રચના મેં કરી છે. ચાતુર્વર્ણ્ય મયા શ્રેષ્ઠમ ગુણો કર્મ વિભાગશ તસ્ય કર્તારમપી મામ વિદ્ય કર્તા રમવ્યયમ. કે 4 વર્ણ છે, ભગવાન કહે છે કે આની સ્થાપના કરી તો મેં જ છે, પરંતુ એનું જે વિભાજન છે એ બેઝ કયું છે? ગુણ કર્મ વિભાગ છે. આપણે એને શું બનાવી દીધું છે? તો જન્મ. આપણે તો જન્મ માનતી, ભગવાને ક્યાંય કીધું છે ભગવદ ગીતામાં કે જન્મ કર્મ વિભાગ છે? નથી કીધું. તો ગુણ જો હોય, ગુણ એટલે કયા? તો પ્રકૃતિના 3 ગુણ છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. 14મા અધ્યાયમાં આપણે એના વિશે ડિટેલમાં જોઈશું. અને અમુક કર્મો છે
જે આપણે વાત કરી હતી ને કાલે કે સાયકોફિઝિકલ નેચર હોય છે દરેક વ્યક્તિનું, તો એના મુજબ એ કર્મ કરતો હોય છે. તો ભગવાન કહે છે એના અનુસાર તમે કયા વર્ણમાં આવો છો એ નિર્ધારિત થાય છે. તો હું એનો સ્રષ્ટા છું, મેં એનું નિર્માણ કર્યું છે, પરંતુ હું અકર્તા છું. મને કોઈ પણ કર્મ છે એ પ્રભાવિત કરી શકતો નથી. કર્મના જે સિદ્ધાંતો છે કાલના અધ્યાયમાં જોઈ ગયા છે, કર્મના સિદ્ધાંતોથી કોઈ પણ બચી શકતો નથી, પરંતુ ભગવાન ઉપર એ કર્મના સિદ્ધાંતો લાગુ થતા નથી, કારણ કે ભગવાન છે એ તો સ્વામી છે. તો હવે તમે મને જણાવો કે કયા કયા છે 4 વર્ણની વાત અહીંયા ભગવાન કરી રહ્યા છે. કયા કયા છે 4 વર્ણો? બ્રાહ્મણ, વૈશ્ય, વૈશ્ય અને શુદ્ર. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. 18મા અધ્યાયમાં હજી એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તો કૃષ્ણે કેવી જાતિ વ્યવસ્થા કેમ બનાવી? આ જે કોન્સેપ્ટ છે ને ભગવાને તો બનાવી હતી, કારણ કે સમાજ વ્યવસ્થા છે એ સારી રીતે ચાલે એના માટે આ 4 વર્ણ બનાવેલા છે. અને એવું કયો દેશ છે જ્યાં આ 4 પ્રકારના વર્ણો આપણને જોવા ન મળે? અમેરિકા લઈ લો, ચાઇના લઈ લો, પાકિસ્તાન લઈ લો, રશિયા લઈ લો, કયો દેશ છે જ્યાં એજ્યુકેટર વર્ગ નથી? છે ને બધી જગ્યાએ. પછી તો જે એડમિનિસ્ટ્રેટર જે વર્ગ આવે છે, અથવા શાસન કરનારા અથવા તો ડિફેન્સ વાળા એ વર્ગ ન હોય એવો કોઈ દેશ છે? નથી ને. પછી જે વ્યાપારી વર્ગ હોય, વ્યાપારી વર્ગ છે મર્કન્ટાઇલ જે બિઝનેસ ક્લાસ છે, તો બિઝનેસ ક્લાસ વિના તો કોઈ પણ દેશની તો બેઝ છે એ જ અર્થવ્યવસ્થા ઉપર ચાલે છે. તો ન હોય એવું કોઈ પણ દેશ આપણને જોવા મળે છે? બધી જગ્યાએ છે ને બિઝનેસ ક્લાસ. પછી તો જે સેવા આપે છે ને બદલામાં સેલેરી લે છે એને શુદ્ર કહેવાય છે. તો કલિયુગમાં જોવા જઈએ તો ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે કે કલિયુગમાં બધા જ 99% લોકો છે એ શુદ્ર છે. શું કામ? કારણ કે આપણે બધા મોસ્ટલી સેલેરી લઈને કામ કરી રહ્યા છીએ. હવે સોફ્ટવેર એન્જિનિયર પણ હોય તો પણ એ સેલેરી લઈને કામ કરી રહ્યા છે. આઈઆઈટીએન પણ છે તો એ પણ શુદ્ર કહેવાય છે. તો આ બેઝ છે અને બધી જગ્યાએ આપણને આ 4 વ્યવસ્થા છે એ જોવા મળે છે. પરંતુ આ જે નામ આપણે જો ઇંગ્લિશમાં કહીએ તો આપણને કેવું સારું લાગે છે, એજ્યુકેટર્સ, એડમિનિસ્ટ્રેટર્સ, બિઝનેસ ક્લાસ, મર્કન્ટાઇલ. તો વાહ વાહ વાહ, કેવી સરસ વ્યવસ્થા છે એ દેશની. એ જ આપણે સંસ્કૃતમાં કહીએ તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્ર. તો ઓહો હો, જાતિવાદ! તમે તો જાતિવાદની વાત કરી રહ્યા છો. તો એવું અહીંયા થતું હોય છે, પણ સમજવાની જરૂર છે આપણને કે આ જે વર્ણ વ્યવસ્થા છે એનું બેઝ, એનું જે વિભાજન છે એનું મૂળ શું છે? તો ગુણ કર્મ, ગુણ અમુક આપણી પાસે હોય છે અને જે સિલેક્ટ આપણે કરતા હોઈએ છીએ પ્રકૃતિના, અને જેવા કર્મ હોય એના મુજબ આ ડિસ્ટ્રીબ્યુશન છે. તો ભગવાન આ વર્ણાશ્રમમાં ક્યારે આવતા નથી, સમજવાની આપણને આવશ્યકતા છે કે ભગવાન ઉપર કોઈ પણ વર્ણાશ્રમ લાગુ થતો નથી. ન મામ કર્માણિ લિંપંતી ન મે કર્મ ફલે સ્પૃહા ઇતિ મામ યો અભિજાનાતિ કર્મભિર્ન સપદ્યતે. મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. જે મનુષ્ય મારા વિશેના સત્યને જાણે છે તે પણ કર્મોના ફળ દ્વારા બંધ થતો નથી. આગળ જણાવ્યું કે જે જાણી જાય કે મારું જન્મ અને કર્મ દિવ્ય છે તો શું થાય? ફાયદો શું છે? તો ભગવાને જો આમ તો ભગવાન આપણને ભગવદ ગીતામાં જ્ઞાન આપે છે કે ફળની આશા વિના જે કંઈ પણ કરી રહ્યા છે, કોઈ પણ કર્મ છે એ કરવાનું છે. પરંતુ આપણે બધા કેવા છીએ તો પહેલા આપણે ફાયદો જોતા હોઈએ છીએ કે નહીં? તો જો આપણે જાણી જઈએ કે ભગવદ ગીતાના થ્રુ જન્મ અને કર્મ ભગવાનનું દિવ્ય છે તો ફાયદો શું છે? તો ભગવાને કીધું હતું કે પુનર્જન્મ ન વિદ્યતે, પુનર્જન્મ એનું થતું નથી ને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. અહીંયા કહે છે કે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને કોઈ ફળની ભગવાન આકાંક્ષા રાખતા નથી. તો આ જો જાણી જઈએ આપણે તો ફાયદો શું છે? તો ભગવાન આપણને જણાવે છે કે એ વ્યક્તિ જે એ જાણી જાય છે તો એને કર્મના ફળ છે એના દ્વારા એ બદ્ધ થતો નથી. જે કર્મની આટી કુટીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે અહીંયા ભગવાન જણાવે છે. માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. કાલે કર્મના પ્રકાર આપણે જોયા હતા ત્યારે જોઈ ગયા છીએ. બોલો, કર્મ એટલે શું છે? કર્મ અથવા તો સકામ કર્મ એટલે હરે કૃષ્ણ. કાલે કર્મના પ્રકાર જોઈ ગયા છીએ ને? તો જણાવો, સકામ કર્મ એટલે કયું હતું, વિકર્મ એટલે કયું હતું, અકર્મ એટલે કયું હતું? સકામ કર્મ એટલે ફળદાયક, સારું કરવું. ફળની ઈચ્છા સાથે જોડાયેલા. નિષ્કામ કર્મ એટલે ફળની આશા વિના. વિકર્મ એટલે વિકર્મ એટલે ભગવાનના નિયમોનો ભંગ કરીને જે કર્મ કરવામાં આવે છે.
ખોટા કર્મો, બધા ખરાબ કર્મો. આ ખરાબ કર્મો બધા અને વિકર્મોમાં. અકર્મ એટલે કર્મ ન કરવું, કોઈ પણ કર્મ ન કરવું. ના માતાજી, આ આપણે અકર્મ કાલે જયારે જોયા હતા ને 4 પ્રકાર, તો 3 પ્રકાર એટલે કે સકામ કર્મ, વિકર્મ અથવા તો નિષ્કામ કર્મ, 3 પ્રકાર છે એ આપણને બાંધે છે. અને એના નીચે આવતું હતું અકર્મ 4થા એટલે નંબર ઉપર ભગવાન માટેનું કર્મ. અકર્મ. હા, તો અકર્મનું જનરલી બધા એવું મિનિંગ લેતા હોય છે કે અકર્મ એટલે કાંઈ જ કર્મ ન કરવું. ભગવાને શું કીધું હતું અર્જુનજીને કાલના જ અધ્યાયમાં કે એવું તો સંન્યાસ પણ લઈ લેશે તો એવું પોસિબલ જ નથી કે તું કર્મ કર્યા વિના રહી શકશે, કારણ કે આપણું આત્માનો સ્વભાવ જ છે કર્મ કરવું. તો કર્મ કર્યા વિના આપણે એક ક્ષણ માટે પણ રહી શકતા નથી. કોણે કીધું હતું? ભગવાને કાલના જ અધ્યાયમાં. તો અકર્મ એટલે કાંઈ કર્મ કરવું નહીં એવું નથી. ભગવાન ક્યારે પણ ન કર્મ કરવા માટે પ્રેરતા નથી. તો અકર્મ એટલે જે કંઈ પણ કર્મ કરી રહ્યા છે એના સેન્ટરમાં કોને મૂકવું છે? કૃષ્ણ એના સેન્ટરમાં ભગવાન શ્રી કૃષ્ણને મૂકી દઈએ તો એ થઈ ગયું આપણું અકર્મ. આપણે જોયું પણ હતું કે કેવી રીતે આપણે ગૃહિણી છીએ તો આપણે આપણું ઘરકામ કરીને, રસોઈ કરીને ભગવાનને અર્પણ કરી શકીએ અને અકર્મ આપણું થઈ જાય. પ્રભુજી છે એ પોતાના કામ ઉપર જાય છે તો આવું વિચારીને કે આમાંથી એક ભાગ છે હું કૃષ્ણની સેવામાં લગાવીશ. મારા પરિવાર પ્રત્યે મારી જવાબદારી છે કે હું મારા પરિવારનો મુખ્ય છું, તો મારા પરિવારના સદસ્યોને પણ હું કેમ કૃષ્ણ ભાવનામૃતમાં લઈ આવું. તો આ અકર્મ થઈ ગયું. કામ જ કરી રહ્યા છે, એ જ જોબ છે, એ જ બિઝનેસ છે, તો અકર્મ થઈ ગયું. એ બંધનમાં બાંધશે નહીં. વિદ્યાર્થી છે, સ્ટડી કરી રહ્યા છે, તો શું વિચારવાનું છે? હું પણ મોટો થઈને કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરીશ. આવી રીતે અકર્મ થાય છે. એ ખૂબ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ છે અને યાદ રાખવાનું છે. તો અકર્મ, નારદજી છે એ અકર્મ કરે છે, એ સદૈવ ભગવાનના પવિત્ર નામનો જપ કરે છે કે નહીં? આ તફાવત આપણે હમણાં જ ડિસ્કસ કર્યું છે. હવે ભગવાન જણાવે છે કે ગુરુના શરણે આવવાનું મહત્વ શું છે. તત્પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યન્તિ તે જ્ઞાનમ જ્ઞાની સતત્વદર્શિનમ. સદગુરુની શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. સદગુરુ એટલે ઓલા યુટ્યુબ ઉપર આવે છે આવા સદગુરુ નહીં. આપણે હમણાં જ જોયા હતા સ્ટાર્ટિંગમાં આ અધ્યાયના સાચા ગુરુ કોણ કહેવાય, સદગુરુ કોણ કહેવાય? એક તો ગુરુ શિષ્ય પરંપરામાં આવે, બીજા કૃષ્ણની શરણે જે આપણને લઈ જાય એ કહેવાય સદગુરુ. તો એમની શરણે જવા માટે ભગવાન કહી રહ્યા છે અને તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ. ત્યાં જઈને કરવાનું શું છે? તો ભગવાન કહે છે કે એમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછવાના છે અને પછી જવાબ મળી ગયા તો પ્રશ્નો પણ કેવા પૂછવા છે? તો આધ્યાત્મિક પ્રશ્ન, જેનાથી આપણે આધ્યાત્મિક ઉન્નતિ થાય. ત્યાં જઈને એમ નહીં કે ભગવાન પ્રત્યે જે આપણને ક્વેશ્ચન છે એ જ પૂછવાના છે. જયારે ગુરુના શરણે ગયા છે ત્યારે કે શું કામ અહીંયા જન્મ મળ્યું છે, કેવી રીતે આપણે આ જન્મ મૃત્યુના ચક્રને પાર કરી શકીશું. અધરવાઇઝ આપણે હોય જનરલી શું જોતા હોઈએ છીએ આજુબાજુ, તો ભગવાન જાય ગુરુના શરણે અને પ્રશ્ન કેવા હોય છે? તો મારી પત્ની છે દેસાઈને ચાલી રહી છે તો ક્યારે આવશે એ, એવા પ્રશ્નો. અથવા તો શેર માર્કેટમાં ઘણું મને નુકસાન થયું છે તો એના માટે કંઈક ઉપાય બતાવો. આવા પ્રશ્નો પૂછવાના નથી. આધ્યાત્મિક પ્રશ્નોના જવાબ મળી ગયા તો શું કરવાનું? જય રામજી કી એને ચાલ્યા જવાનું ત્યાંથી? તો નહીં, ભગવાન ના પડે. શું કહે છે? સેવયા, પ્રશ્ન પૂછીને પછી તેમની સેવા કર ગુરુની. તો કારણ કે આજે પ્રબુદ્ધ મહાત્માઓ છે તને જ્ઞાનોપદેશ કરી શકશે, કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું, તેમણે પોતે પરંપરાથી જ્ઞાન લીધેલું છે. તો એ પણ તને ભગવાનના શરણે કેવી રીતે જવાનું આનું જ્ઞાન તને આપશે. પછી જો તને બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે તો એ શું? ત્યારે દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈશ ત્યારે દુઃખોના સાગરને પાર કરી શકીશ. તો ઘણા બધા લોકો છે પાપ કર્મો કરતા હોય, ઘણી વખત થાય ને એવું. પછી આપણને જયારે જ્ઞાન મળ્યું કૃષ્ણ ભાવનામૃતનું, તો પછી એમાં આવું જોઈએ કે નહીં એવું પણ શંકા થાય ને મનમાં કે હવે શું કરું? જ્ઞાન તો મળ્યું છે, આ પથ ઉપર આગળ વધુ કે નહીં ભક્તિમય પાર ઉપર? નહીં તો બીજા લોકો છે શું કહેશે? ખબર છે અમને તારી બધી કુટેવો અમને ખબર છે કે તું કયા કયા કટ્ટા ઉપર જઈને કેવી કેવી કુટેવો, કેવી કેવી સંગતિમાં રહીને કરતો હતો, અને હવે આવા મોટા મોટા તિલક લગાવીને ફરે છે, કંઠી માળા પહેરીને ફરે છે. અમને બધું ખબર છે તારા વિશે. તો આવું થાય તો એનાથી ડરીને ઘણા લોકો છે એ આવતા જ નથી ભક્તિમય માર્ગ ઉપર. ના, હું એટલે મારી ઇમેજ તો કેવી છે કે મેં તો ઘણા બધા પાપ કર્મો કર્યા છે. તો ભગવાન કહે છે કે કેટલા પણ પાપ કર્મો કર્યા હોય, અરે અધમ થી અધમ મનુષ્યમાં તમને પાપીઓમાં પણ પાપી
સૌથી મોટો પાપી ભગવાન તરીકે ગણવામાં આવે તો પણ શું કરવાનું છે? જયારે આ જ્ઞાન મળ્યું છે તો આ નૌકા છે જ્ઞાન રૂપીમાં સવાર થઈ જવાનું છે. તો શું થશે? આપણે આ જે ભવસાગરમાં ફસાયેલા છે એને પાર કરી શકીશું. ભક્તોને આપણે જોઈ રહ્યા છીએ એટલે આનંદમાંથી આ દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સવાર છે. તો હાથ ઉઠા કરીને ભગવાનના પવિત્ર નામનો જપ કરી રહ્યા છીએ અને કેવા આનંદમાં છે. શું કામ? કારણ કે હવે ઇઝીલી આ ભવસાગરને પાર કરી જશે, ગેરંટી છે. નહીં તો આપણે બીજા નીચે જે લોકો છે એમને જોઈ રહ્યા છીએ જે ભક્તિમય માર્ગ પર નથી આવતા. એ જો કેટલા હેરાન થઈ રહ્યા છે, પાણીમાં તણાઈ રહ્યા છે. કઈ ઘટના આવી રહી છે એનાથી રિલેટેડ મૃગારીની ઘટના છે. મૃગારી એક મોટો શિકારી હતો. તો નામ જ એનું છે મૃગ અરી. મૃગ એટલે કે કિરણ, અરી એટલે કે શત્રુ. એનું નામ જ એવું હતું. તો શું કરતું હતું કે બધા જ જે પશુઓનો એ શિકાર કરે ને તેમને કેવી અવસ્થામાં મૂકી દેતો હતો? તો અધમય અવસ્થામાં મૂકી દે. એમને એમના પ્રાણ પણ ન લઈ લે અને એમને છોડતો પણ નથી. આવી અધમય અવસ્થામાં એમને બધાને મૂકી દે. એક વખત નારદજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. નારદજીએ જોઈ છે દ્રશ્ય. તો નારદજી એની પાસે જાય છે. તો એ મૃગારી ના પાડે છે કે શું કામ આવ્યા છો અહીંયા? તો નારદજી કહે છે કે મને કાંઈ કહેવું છે. તો એને એમ થયું કે હા જલ્દી જલ્દી બોલીને અહીંયાથી જલ્દી ચાલ્યા જાય તો સારું થશે. કે છે કે હા બોલો. તો કે છે નારદજી કે મને ખૂબ દયા આવી ગઈ છે. તો એ મૃગારી છે કે કહે છે કે હા આ બધા પ્રાણીઓ પર તમને દયા આવી રહી હશે ને? હા. તો તમને કઈ જોઈએ છે? બીજું કઈ જોઈએ છે? ચામડું અથવા એના માટે તમે આવ્યા છો અહીંયા? તો નારદજી કહે છે કે ના, મને દયા આ પ્રાણીઓ પર નથી આવી રહી, મને દયા તારા ઉપર આવી રહી છે. તો મૃગારી કહે છે મારા ઉપર દયા? તો પછી નારદજી ત્યારે એમને સમજાવે છે કે આ જેટલા પણ પ્રાણીઓ છે ને એ તું એમની સાથે જે કરી રહ્યો છે ને એ મને દયા આવી છે કે એટલા જ પ્રાણીઓ એટલી જ વખત તારી સાથે આ બધું જે કાર્ય છે એ કરવાના છે. તને પણ આવી જ રીતે અધમય અવસ્થામાં મૂકવાના છે એટલી જ વખત. તો તું આવું કરવાનું બંધ કરી દે. તો મૃગારી છે અને ત્યારે એને ક્લિક થાય છે કે અરે મેં તો આ ખૂબ ખોટું કર્યું છે. તો કહે છે કે પરંતુ મારો તો પરિવાર છે, એનું પોષણ કેવી રીતે કરીશ પછી હું? તો નારદજી કહે છે કે હું જેમ કહું છું તું કર. તો તને એટલું બધું મળશે ને, એટલું બધું ખાવાની વસ્તુ સામગ્રી મળશે કે તને રાખવા માટે જગ્યા રહેશે નહીં. તો કે છે કે તો પછી શું કરું હું? તો મૃગારીને ઉપદેશ આપે છે નારદજી. કહે છે કે જે કંઈ પણ તે આ પાપ કરીને કમાવેલું છે ને તો સૌથી પહેલા એ જઈને તું બધામાં વેચી નાખ. પછી તું એકદમ સરળ જીવન જીવવાનો પ્રયત્ન કર અને ભગવાનના નામનું સ્મરણ કર. અને આવું જ મૃગારી કરવા લાગી જાય છે. અને નામનું સ્મરણ કરતા કરતા ધીરે ધીરે એટલી પવિત્રતા થાય છે. કારણ કે નામનું જપ છે એ કેવું છે? શુદ્ધિકરણની પ્રક્રિયા છે. તો એના ચહેરા ઉપર એક તેજ આવી જાય છે નામનું સતત જપ કરી કરીને. પછી ગામના લોકો જોઈ તો એમને લાગે કે અહીંયા તો કોઈ મોટા તેજસ્વી સાધુ આવ્યા લાગે છે. તો બધા ભરી ભરીને જે સીધો કચ્ચી સામગ્રી હોય ને અનાજની, શાકભાજી, એ બધું ત્યાં જઈને એમને આપે છે. જેમ નારદજી કીધું હતું કે એટલું બધું આવશે કે રાખવા માટે જગ્યા નહીં રહે. તો આટલું બધું ભેગું થાય છે. પછી એને યાદ આવે છે કે નારદજી કીધું હતું કે જયારે ઘણું બધું ભેગું થઈ જાય તો એ બધામાં વેચી નાખશે. તો પછી એક દિવસ નારદજી ત્યાંથી પસાર થતા હોય છે અને એમની સાથે હોય છે પર્વત મુનિ. તો એમને કહે છે કે ચાલો આપણે અહીંયાથી જઈએ, મૃગારીને મળતા જઈએ. ત્યાં જાય છે તો મૃગારી દોડથી જોઈ છે નારદજીને, પર્વત મુનિને અને આવે છે એમની પાસે અને આવે છે દંડવત પ્રણામ કરવા. પરંતુ એની પહેલા શું કરે? પોતાના ઉત્તરી વસ્ત્રથી જે જગ્યા છે ને નીચેની એ સાફ કરે છે અને પછી દંડવત પ્રણામ કરે છે. તો નારદજી પૂછે છે કે આ શું કર્યું તે? તો પછી ત્યારે મૃગારી છે કહે છે કે મેં પહેલા ને મારા દંડવત પ્રણામ કરવાથી નાના નાના જે જીવો છે, કીડી છે, હજી નાના નાના જીવો છે, એમનું મૃત્યુ ન થઈ જાય એટલા માટે એમને સાફ કરી અને પછી મેં દંડવત પ્રણામ કર્યું છે. તો ત્યારે પર્વત મુનિને કહે છે નારદજી, જોયો, ઓળખ્યો? આ એ જ મૃગારી છે જે ઓલા દિવસે આપણને મળ્યું હતું કે શિકાર કરી રહ્યો હતો. અને અહીંયા આ જ મૃગારીમાં જો કેટલા બધા બદલાવ આવી ગયા. તો જયારે આપણે મૃગારીના જીવનમાં પરિવર્તન આવી ગયું અને પછી એમને ભગવાનના ધામની પ્રાપ્તિ થઈ ગઈ. તો એવી જ રીતે આપણે ભલે ને ઘણા બધા પાપ કર્મો થઈ શકે કે ભૂતકાળમાં કરેલા હોય, પરંતુ ભગવાનની શરણે આવી જઈએ તો ભગવાન શું કહે છે કે મામ એકમ ક્ષણમ રજ. તો ભગવાન છે આપણને બધા જ પાપોમાંથી મુક્ત કરે છે. પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધા વિહીન મનુષ્યો પ્રમાણભૂત શાસ્ત્રમાં સંદેહ કરે છે તેઓ ભગવત ભાવના પામતા નથી. તેમનું પતન થાય છે. ઘણા બધા લોકો છે ને કહે છે કે શાસ્ત્રમાં માનતા જ નથી, ભગવાનમાં માનતા જ નથી. ક્યાં લખેલું છે? કે છે કે આ શાસ્ત્રો કોઈ ખાલી બેઠા બેઠા કોઈ લખી દીધા હશે, આ વેદો પુરાણો કોઈ લખી દીધા હશે. અથવા તો કહે છે કે તમે ગયા હતા ભગવદ ગીતા,
કૃષ્ણે બોલી હતી, કુરુક્ષેત્રના રણભૂમિમાં બોલાઈ હતી, ગયા હતા તમે જવા માટે, હવે જવા દો ને. એ બધું એક જ જીવન મળ્યું છે, મજા કરો ને. શું કામ આ ભગવદ ગીતા લઈને બેસી ગયા છો? આવું કહેતા હોય છે ને. તો ભગવાન કહે છે શાસ્ત્રો પર ક્યારે શંકા કરવી નહીં, શંકા કરે તો શું થાય? તો ભગવાન કહે છે કે ભગવાન પ્રત્યે જે પ્રેમ છે એ ક્યારેય એના હૃદયમાં ન આવે, ભગવત ભાવના ન પ્રગટે અને પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં. આ લોકમાં જ એટલી હેરાનગતિ થાય છે અને પરલોકની તો વાત તશી કરવાની. અને ભગવાનનો ધામની પ્રાપ્તિ તો ક્યારે પણ થતી નથી. શાસ્ત્રો પર શંકા કરવી જોઈએ નહીં. માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. ફરીથી કહે છે કે જે સંદેહ તારા મનમાં છે એને જ્ઞાનના આ શસ્ત્ર તારી પાસે છે ને, જ્ઞાન જે મેં દિવ્ય જ્ઞાન તને હમણાં આપ્યું છે, આ શસ્ત્ર તેને તો મારીને સંહાર કરી દે આ શંકાનું અને ઉભો થઈને યુદ્ધ કર. ફરીથી યુદ્ધ કરવા માટે પ્રેરી રહ્યા છે. અર્જુનજીને હવે ફરીથી કન્ફ્યુઝન થશે કે શું કરું હવે? જ્ઞાન આપ્યું ને ફરીથી યુદ્ધ કરવા માટે કહી રહ્યા છો એન્ડમાં તમે. તો કાલનો જે અધ્યાય છે એની શરૂઆત થાય છે. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું છે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. એટલા માટે આપણને જે પ્રભુપાદજી છે એ કહે છે કે કૃપા કરીને જપ કરો અને ખુશ રહો. તો હરે કૃષ્ણ મહામંત્રનું જપ